ॐ अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुर्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददातीश्व पदान्तिकं वन्देऽहं श्रीगुरु श्रीयुधपदकमलं श्रीगुरुवैष्णवाञ्च श्रीरूपं साग्रजातं सहगणरघुनाथान्वितं तं सजीवं सादेतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सगणललिता श्रीविशाखान्वितां च हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपीश गोपिकान्त राधाकान्त नमस्तुते तप्तकाञ्चन गौराङ्गी श्रीराधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपदाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी इति नामिने नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणी निर्विशेष शून्यवादी पाश्चात्यदेशधारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद हरे कृष्णा हरे हरे कृष्णा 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 कृष्ण हरे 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 राम हरे राम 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 हरे हरे। अनंत कोटि वैष्णव वृंद की जय, शिला प्रभुपाद की जय, श्री श्री राधे गोविंद की जय, श्री भगवद गीता की जय, श्री श्री गौरनिताय की जय, श्री गुरुदेव की जय। हरे कृष्णा। सर्व भक्तों ने खूब खूब स्वागत है। हरे कृष्णा। हरे कृष्णा प्रभु जी। हरे कृष्णा। हरे हरे कृष्ण कृष्ण प्रभु जी। प्रभु जी। धन्यवाद करते हैं प्रभु जी। हरे कृष्णा सर्वे ने शिला प्रभुपाद की जय, श्री राधा गोविंद प्रणाम। हरे कृष्णा हेमलता माता जी। हरे हरे कृष्णा हिरण कृष्ण माता हरे कृष्ण प्रभु जी, हरे दंडवत कृष्णा प्रणाम। जी सब जी धन्यवाद प्रणाम माता जी। हरे हरे कृष्ण कृष्णा। प्रभु जी। हरे कृष्णा मोहन सिंह प्रभु जी। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। प्रणाम प्रभु जी। हरे कृष्णा कृति माता जी। हरे कृष्णा पूर्वी माता जी। हरे कृष्णा अर्चना माता जी। हरे कृष्णा सर्वे ने हरे कृष्ण गईकाले प्रभु जी। આપણે હરે કૃષ્ણ ગઈકાલે આપણે ત્રીજો અધ્યાય શરૂ કરેલો હતો કર્મયોગ. એના બે વિભાગ આપણે કમ્પ્લીટ કર્યા, એટલે કે 1 થી લઈને 16 શ્લોક કમ્પ્લીટ કર્યા. સૌથી પહેલા શ્લોકમાં અર્જુનનો પ્રશ્ન આવે છે કે જો તમે જ્ઞાન યોગને શ્રેષ્ઠ માનતા હો તો પછી મારે આ ઘોર યુદ્ધમાં શું કામે પ્રવૃત્ત થવું જોઈએ. બીજા શ્લોકમાં પ્રશ્ન પૂછે છે કે ભાઈ આપના દ્વિઅર્થોથી મારી બુદ્ધિ મૂંઝાઈ ગઈ છે અથવા તો મતિ મૂંઝાઈ ગઈ છે, તો મારા માટે જે હિતકારી, કલ્યાણકારી અથવા શ્રેષ્ઠકારી હોય એ તમે ચોક્કસ રીતે બતાવો. તો એના સંદર્ભમાં ભગવાન જવાબ આપતા કહે છે કે ભાઈ આત્મ સાક્ષાત્કારના બે રસ્તા છે, એક જ્ઞાન યોગ અને બીજો આપણે ભક્તિ યોગ. નિષ્કામ કર્મયોગની સાથે આપણે ભક્તિ એડ કરીએ એટલે ભક્તિ યોગ થાય. અને આ બંને રસ્તા ભલે અલગ છે પણ અલ્ટિમેટલી એના રિઝલ્ટ અથવા પરિણામ અથવા ડેસ્ટિનેશન એક જ છે, આત્મ સાક્ષાત્કાર અથવા તો ભગવાનને પ્રાપ્ત કરવા.
તો આવી રીતે ભગવાન બે રસ્તા બતાવે છે અને ત્યાર પછી ભગવાન આપણને બતાવે છે કે ભાઈ નિષ્કામ કર્મ કરવું બહુ જરૂરી છે. કર્મ કર્યા વગર આપણે આપણા શરીરનો નિર્વાહ પણ કરી શકતા નથી અને માણસે પોતાના ગુણો અથવા તો એનાથી વિવશ થઈને જે પ્રમાણેના ગુણો હોય, લાયકાત હોય, કાબિલિયત હોય એ પ્રમાણે કોઈક ને કોઈક નિયત કર્મોમાં એને પ્રવૃત્ત થવું જ પડે છે અને નિયત કર્મો કર્યા વગર એ પોતાના શરીરનો નિર્વાહ પણ કરી શકતો નથી. એના સંદર્ભમાં આપણે જાણ્યું હતું કે આપણા જે નિયત કર્મો છે આપણે 3 થી 4 ભાગમાં વિભાજિત કરી શકીએ. જેમ કે આપણે સૌથી પહેલા તો આપણા ગુણ અને લાયકાત પ્રમાણે જેમ ભગવાને કીધું કોઈ પણ કર્મમાં પ્રવૃત્ત થવું હોય છે. તો આજે જેમ કે આપણે બધા અત્યારે સાંસારિક છીએ, બધા ભૌતિક દુનિયામાં આપણે અટવાયેલા છીએ, તો કંઈક ને કંઈક એવા વ્યવસાય અથવા તો કોઈક ને કોઈક કાર્યમાં આપણે આજીવિકા રળવા માટે પ્રવૃત્ત થયેલા હોય છે આપણા ગુણધર્મ પ્રમાણે અથવા તો આપણી લાયકાત અને કાબિલિયત પ્રમાણે. તો એ પહેલું આપણું નિયત કર્મ કર્તવ્ય કર્મ થઈ ગયું. બીજું નિયત કર્તવ્ય કર્મ શું છે કે ભાઈ આપણે બધા સંબંધોથી જોડાયેલા હોય છે. બધા સાંસારિક જીવનમાં આપણે છીએ તો કોઈક ને કોઈક સંબંધથી જોડાયેલા હોય તો આપણે કોઈક ને કોઈક જવાબદારી હોય, તો એ જવાબદારી નિભાવવી પણ આપણું નિયત કર્તવ્ય કર્મ છે. પછી આપણે જોઈએ કે ભાઈ નિયત કર્તવ્ય કર્મ એટલે કે ભાઈ નીતિના માર્ગે ચાલવું આપણે, એ આપણું નિયત કર્તવ્ય કર્મ છે. અને ચોથું કે ભાઈ સૌથી વધારે જરૂરી છે, આપણે ભગવાનના દાસ છીએ અને ભગવાનની સેવા કરવી એ આપણું પહેલું નિયત કર્મ છે. બાકી બધા આપણે કહી શકીએ કે સેકન્ડરી આપણા નિયત કર્તવ્ય કર્મ છે. આપણે જ્યાં સુધી આ શરીર છે અને બધા સંબંધો અને બધાથી જવાબદારીથી જોડાયેલા છે એટલે આ બધા નિયત કર્મોમાં આપણે પ્રવૃત્ત થવું પડે છે. પણ જો આપણે આનાથી મુક્ત થઈ જઈએ અને સંપૂર્ણ રીતે આત્મ સાક્ષાત્કાર સાથે જોડાયેલા હોય તો પછી આપણે સમજી શકીએ કે બીજા કોઈ કર્મ આપણા માટે બાધ્ય રહેતા નથી અથવા તો આપણે કમ્પલસરીમાં પ્રવૃત્ત થવાની જરૂર રહેતી નથી. આના સંદર્ભમાં ગઈકાલે આપણને કિરણ માતાજીએ પ્રશ્ન બી પૂછેલો હતો કે ભાઈ જે આ બધા ભક્તિ માર્ગ અથવા ભગવાનના રસ્તો સ્વીકારે છે તો એ પણ ભગવાન એને અપનાવે છે. એટલે કે ભાઈ ત્યાગ જે કરે છે, બધું સાંસારિક જીવનને બધાનો ત્યાગ કરીને ભગવાનનો રસ્તો જેણે અપનાવેલો છે તો એ ત્યાગ પણ એનો મોટો છે અને ભગવાન એના રસ્તાને પણ અપનાવે છે. એ ચીજને પણ આપણે થોડી ઘણી ડિટેલમાં સમજાતા અને 2-3 દાખલા દ્વારા પણ આપણે એ લીધેલું હતું. હવે આજે આપણે કવર કરશું કે 17 થી લઈને 35મા શ્લોકમાં ભગવાન આપણને આ નિષ્કામ કર્મ અને નિયત કર્મો વિશે જ આપણને ઓર ડિટેલમાં સમજાવશે કે જે લોકો આવી રીતે આત્મ સાક્ષાત્કાર યુક્ત હોય છે તો એના માટે શું કર્તવ્ય કર્મો કરવા જરૂરી છે અને જરૂરી નથી તો પણ એ શું કામે કર્તવ્ય કર્મોમાં પોતે પ્રવૃત્ત થયેલો હોય છે. એના સંદર્ભમાં ભગવાન આપણને અલગ અલગ દાખલાઓ આપશે, ઇન્ક્લુડિંગ પોતાનો દાખલો આપશે, પર આપણે કહે ને કે જનક રાજાનો પણ દાખલો આપશે અને આ રીતે આપણને સમજાવે છે કે ભાઈ આપણે પણ આવનારી પ્રજા માટે કેવી રીતે દાખલા પ્રસ્થાપિત કરવા જોઈએ અને એ ભગવાન આપણને 17 થી લઈને 35મા શ્લોકમાં બતાવશે. પછી અર્જુનનો એક પ્રશ્ન આવશે 36મા શ્લોકમાં કે ભાઈ માણસ બળજબરીથી શું કામે આ કામમાં પ્રવૃત્ત થાય છે અથવા તો ખોટા કાર્યમાં પ્રવૃત્ત થાય છે. તો એના સંદર્ભમાં ભગવાન એનું કારણ બતાવે છે અને અલગ અલગ રીતે કેવી રીતે આપણે એમાં પ્રવૃત્ત થયેલા હોય છે અથવા અલગ અલગ કેવી રીતે માત્રાથી આપણે મોહિત થયેલા હોય છે એ ભગવાન આપણને બતાવે છે અને પછી એનો ઉપાય પણ બતાવે છે કે ભાઈ આનાથી બચવા માટે આપણે શું કરવું જોઈએ. તો આ બે મહત્વના વિભાગ છે આપણે કર્મયોગના સંદર્ભમાં આપણે એ આજે આપણે કવર કરશું. તો આગળ વધતા જોઈએ આપણે તો 17મા શ્લોકમાં ભગવાન પેલા કહે છે પરંતુ જે મનુષ્ય આત્મામાં જ આનંદ પામે છે. હવે જો આને કન્ટિન્યુટી તરીકે આપણે જોવું હોય પરંતુથી ભગવાન શરૂ કરે છે તો જેમ કે 16મા શ્લોકમાં ભગવાને આપણને શું કીધું, ગઈકાલે જે આપણે 16મો શ્લોક જે કવર છે લીધો તમારે એના સંદર્ભમાં શું છે કે હે પ્રિય અર્જુન, જે મનુષ્ય માનવ સમાજમાં આ પ્રમાણે વેદો દ્વારા સ્થાપિત યજ્ઞ ચક્રનું પાલન નથી કરતો. આપણે ગઈકાલે આખું યજ્ઞ ચક્ર બી સમજ્યા અને એના સંદર્ભમાં ભગવાન કહે છે કે ભાઈ જે આ યજ્ઞ ચક્રનું પાલન નથી કરતો એ પાપમય જીવન જીવે છે અને ચોર પણ ગણાય છે. અને સાથે સાથે પછી ભગવાન આપણને આ શ્લોકમાં કહે છે કે ભાઈ આવી રીતે ખાલી પોતાની ઇન્દ્રિય તૃપ્તિ અને શરીર સુખ માટે જો પોતાની જીવન જીવતો હોય અથવા તો મનુષ્ય જીવનનો ઉદ્દેશ જ જાણતો ન હોય તો ભગવાન કહે છે કે ડેફિનેટલી પોતાનું જીવન જે છે નિરર્થક વ્યતીત કરી રહ્યો છે અથવા તો સંપૂર્ણ રીતે વેસ્ટ કરી રહ્યો છે આપણે કહી શકીએ. બેદરકાર થઈને પોતે પોતાનું જીવન જીવે છે. એટલા માટે હવે ભગવાન આના સિક્કાની બીજી બાજુ તરફ એટલે કે એક તરફ આવો વ્યક્તિ છે કે જેને ખબર જ નથી કે મનુષ્ય જીવનનું મૂલ્ય શું છે, આપણે કોની સાથે જોડાયેલા છે, આપણે આ જીવનમાં આવીને કરવાનું છે શું, ભગવાન સાથે આપણો સંબંધ શું છે, આવું કોઈ ચીજની એને ખબર નથી અને કેવળ પોતાના મોજ શોખ અથવા તો ઇન્દ્રિય તૃપ્તિ અને શરીર સુખ માટે પોતે જીવન જીવી રહ્યો છે કે ખાવો પીવો અને મોજ કરો તમારે. એટલે કે એક તરફ આવા માણસો હોય છે તો એના માટે ભગવાન કહે છે કે ડેફિનેટલી એનું જીવન બેકાર જ છે, એકદમ એળે ગયું છે એનું જીવન તમારે. હવે સિક્કાની બીજી બાજુ એટલા માટે ભગવાન અહીંયા આપણને 17મા શ્લોકથી પરંતુથી શરૂઆત કરે છે કે પરંતુ કે ભાઈ એવા બી માણસો હોય છે કે જે આત્મામાં જ આનંદ પામે છે.
સંપૂર્ણ રીતે પોતે પોતાના મનુષ્ય જીવનનો સાર્થકતા રીતે ઉપયોગ કરે છે અને આત્મામાં જ આનંદ પામે છે. એટલે આત્મજ્ઞાન આધ્યાત્મિક જ્ઞાનમાં પોતે સારી રીતે પ્રવૃત્ત થયેલો હોય છે તથા તેનું જીવન આત્મ સાક્ષાત્કાર યુક્ત હોય છે. એટલે કે આ મનુષ્ય જીવનમાં જ એને એવી સાધના તપસ્યા અથવા એવી સિદ્ધિ પ્રાપ્ત કરેલી છે કે ભાઈ એને ઓલરેડી આત્મ સાક્ષાત્કાર થઈ ગયો છે તમારે. એટલે કે ભગવાનની અનુભૂતિ એને થઈ ગઈ છે તમારે. અને જગ્યાએ દરેકે ડગલે ને પગલે એ ભગવાનને સાથે રાખીને જોડીને ચાલે છે. આત્મ સાક્ષાત્કાર થવાનો મતલબ શું કે ભાઈ આપણે દરેકે દરેક ચીજમાં, દરેકે દરેક વસ્તુમાં, દરેકે દરેક જગ્યામાં, દરેકે દરેક પરિસ્થિતિમાં, દરેકે દરેક સંજોગોમાં ભગવાનને આપણે સાથે રાખવાના છે. ભગવાન આપણે ક્યારેય ભૂલવાના નથી. આપણી સાથે ગમે તે થાય આપણે એમ જ સમજવાનું છે કે આ ભગવાનની મરજી પ્રમાણે થયેલું છે અને ભગવાન દ્વારા જ થયેલું છે. આ જ આપણો કહી શકીએ કે ભાઈ આત્મ સાક્ષાત્કાર છે. આપણે શું હોય સારું હોય ત્યારે ભગવાનને ભૂલી જઈએ છીએ અને તકલીફ હોય ત્યારે ભગવાનને યાદ કરીએ છીએ કે ભગવાન મને તમે મદદ કરો અને તકલીફમાંથી બહાર કાઢો. તો ડેફિનેટલી આપણો આત્મ સાક્ષાત્કાર નબળો કહેવાય. તો એના સંદર્ભમાં કહે છે કે જે જીવન આત્મ સાક્ષાત્કાર યુક્ત હોય છે. એટલે કે આખું જીવન પોતે ભગવાનને સાથે રાખીને જોડીને ભગવાન થકી, ભગવાન દ્વારા અને ભગવાન ઉપર સંપૂર્ણ ભરોસો રાખીને પોતે જીવે છે અને જે પોતાની અંદર જ પૂર્ણપણે સંતુષ્ટ રહે છે. ડેફિનેટલી એ હંમેશા ભગવાનની પોતાની સાથે અનુભૂતિ સમજતો હોય, ભગવાનને પોતાની સાથે રાખીને ચાલતો હોય. આટલી સર્વશ્રેષ્ઠ ચીજ જો આપણને મળી ગઈ હોય તમારે તો પછી એમાં જ આપણને આનંદ આવવાનો છે. અને એ તો ભગવાન તો સત્ય ચેતતા આનંદ સ્વરૂપ છે તમારે. તો એની સાથે જો આપણે ચાલીએ અથવા તો એને સાથે રાખીને આપણે રહીએ તો પછી આપણને શોક અથવા દુઃખનો કોઈ સવાલ જ નથી રહેતો. એમાં જ આપણને સંતોષ બી થાય અને એમાં જ આપણને આનંદની અનુભૂતિ બી થાય. તો એના માટે ભગવાન કહે છે કે તેને માટે કશું કર્તવ્ય રહેતું નથી. એટલે કે કોઈ જાતની ફરીથી એના માટે કોઈ જવાબદારી રહેતી નથી. હવે આને સમજવા માટે આપણે શું કરીએ, જેમ કે માની લો આપણે સૌથી પહેલા મનુષ્ય જીવન તરીકે આપણું પહેલું કર્તવ્ય છે કે ભગવાનના દાસ તરીકે આપણે ભગવાનની સેવા કરવી. હવે એ ચીજમાં જો આપણને આત્મ સાક્ષાત્કાર યુક્ત થઈ ગયા હોઈએ આપણને અને પૂરેપૂરી સફળતા પ્રાપ્ત થઈ ગઈ હોય તો પછી હવે આપણા માટે બીજું કોઈ કર્તવ્ય રહે નો રહે ને તમારે. આજે જેમ કે માની લો એક માણસ છે એના જીવનનો ઉદ્દેશ બનાવે કે ભાઈ મારે એક આ ડિગ્રી પ્રાપ્ત કરવી છે અને સારી એવી મારે નોકરીમાં મારે હોદ્દો પ્રાપ્ત કરવો છે. હવે એને ભણતા ભણતા એ ડિગ્રી બી પ્રાપ્ત કરી લીધી અને પોતાનો હોદ્દો બી પ્રાપ્ત કરી લીધો અને આ બે લક્ષ્યો પ્રાપ્ત કરીને પોતે હવે સંતુષ્ટ થઈ ગયો. તો હવે એને માટે બીજું કઈ કર્તવ્ય રહેશે તમારે? નો રહે ને. તો એવી જ રીતે આપણા મનુષ્ય જીવન તરીકે આપણને ખબર પડે કે ભાઈ આ મારું લક્ષ્ય છે અને એ લક્ષ્ય આ મનુષ્ય જીવનમાં જો આપણે પ્રાપ્ત કરી લીધું તો પછી હવે બીજા કોઈ કર્તવ્ય કરવાની તો આપણે જરૂરત જ નથી ને. શું કામે આપણે બાકી બધા ભૌતિક દુનિયાના કર્તવ્ય પણ સાથે આપણે બંધાઈએ ને તમારે. તો આ જ ભગવાન આપણને કહે છે કે ભાઈ કશું કર્તવ્ય રહેતું નથી. પણ જે જીવન આ જીવી રહ્યો છે એ એવું નથી માનતો કે ભાઈ મારા માટે હવે કોઈ કર્તવ્ય નથી તો મારે હવે કોઈ કર્મમાં પ્રવૃત્ત નથી થવું. એ વ્યક્તિ પણ કર્મ કરે છે. એ જ ભગવાન હવે આપણને આગળ સમજાવશે. તો પછી 18મા શ્લોકમાં કહે છે ભગવાન કે આત્મ સાક્ષાત્કાર પામેલા મનુષ્યને નિયત કર્મો કરવાની ન તો જરૂર રહે છે અને ન તો આવું કર્મ ન કરવાનું કોઈ કારણ હોય છે. કેવું સરસ રીતે અહીંયા ભગવાન આપણને બતાવે છે. જો એણે પોતાના મનુષ્ય જીવન તરીકેનો આ જીવનમાં લક્ષ્ય પ્રાપ્ત કરી લીધો છે, જીવતા જીવત તમારે ભગવાનનો આત્મ સાક્ષાત્કાર એને થઈ ગયો છે તમારે, એટલા માટે ભગવાન કહે છે કે એના માટે કોઈ નિયત કરવાની કોઈ જરૂરત નથી, જે આપણને આગલા શ્લોકમાં કીધું. પણ સાથે સાથે આપણને ભગવાન એ પણ બતાવે છે કે ભાઈ આવા નિયત કર્મો ન કરવાનું એના માટે કોઈ કારણ પણ નથી. એટલે કે કન્ટિન્યુઅસલી એ રસ્તા ઉપર આગળ વધે છે તમારે. એમ નથી કે ભગવાને જેમ કીધું ને કે ભાઈ ગઈકાલે આપણે જાણ્યા કે ભાઈ આજીવન કર્મ તો આપણે કરવું જ પડશે. શરીરના નિર્વાહ માટે પણ આપણે કર્મ કરવું જ પડશે અને એ પણ એક જાતનું આપણું નિત્ય અને નિયત કર્તવ્ય કર્મ છે. તો ભલે આવો આત્મ સાક્ષાત્કાર થઈ ગયો તો ત્યાંથી હાથ આપણે બેઠા નથી જવાનું તમારે. આપણે ઓર આગળ વધવાનું છે અને એ કર્મમાં પ્રવૃત્ત થવાનું છે. એ ભગવાન કહે છે કે કર્મ ન કરવાનું કોઈને કારણ પણ નથી, એવું નથી. વળી અન્ય જીવાત્મા પર નિર્ભર રહેવાની પણ તેને જરૂર નથી. હવે આ ચીજ છે ને બહુ મહત્વની છે, આપણે સમજીએ આને તમારે. અન્ય જીવાત્મા ઉપર આપણે શેના માટે નિર્ભર હોઈએ છીએ? સૌથી પહેલા તો શું કહો છો? આ બધાનું કારણ શું હોય છે? હરે કૃષ્ણ. આપણે બીજા લોકો ઉપર શું કામે ડિપેન્ડ હોઈએ છીએ? ખોરાક માટે કે કઈ મદદની જરૂર હોય. ખોરાક માટે કે કોઈ મદદની જરૂર હોય. ઓકે. પણ સારિકા માતાજી માન કહો છો? સન્માન માટે, માન માન સન્માન સન્માન. માટે. નૈના માતાજી ઓકે.
માન સન્માન માટે. બીજું કંઈક મેળવવું હોય. કંઈક મેળવવું હોય. અર્ચના માતાજી કે છે બરોબર. હજી કઈ? હરે કૃષ્ણ પ્રભુજી. જી બોલો. આપણા સ્વાર્થ માટે જ આપણે કોકની જરૂર પડે. આપણી જે દેહ છે એની જે જરૂરિયાતો છે બધી જ એ બધી પૂરી કરવી હોય અને જો આપણે એના માટે એબલ ના હોઈએ પૂરી કરવા માટે તો જ આપણે બીજા બધાની આપણે એમાં હેલ્પ લેવી પડે આપણી ઈચ્છા તૃપ્તિ માટે. હરે ઓકે, કૃષ્ણ. આપણે 2 પોઈન્ટ બહુ સરસ કીધા કે ભાઈ શરીર માટે ભય અને સ્વાર્થ માટે. ભય, જી નિદ્રા, બોલો. મૈથુન અને આહાર, પ્રભુજી. ભાઈ પિંજા નહીં તો બરાબર. ઓકે. તો જો આપના બધાના જવાબ સારા છે આપ તો, અને સાચા જવાબ બી છે. પણ જો આ બધી ચીજોને આપણે સમરાઈઝ કરવી હોય ને, જી હિરલ માતાજી આપણો એન્ડાઈસ છે, શું કહેશો? હરે કૃષ્ણ પ્રભુજી. આપણે ભલે કૃષ્ણ ભાવના યુક્ત કર્મ કરતા હોઈએ પણ આપણે ગૃહસ્થ આશ્રમમાં રહેતા હોઈએ એટલે આપણે આપણા નિયત કર્તવ્ય કરવા માટે અને આપણા જીવન નિર્વાહ માટે આપણે એકબીજાની જરૂર પડતી હોય છે. બરાબર. ઓકે, ધન્યવાદ માતાજી. તો જો આ બધા આપણા જવાબ સારા છે અને સાચા બી છે, અને જો આને સમરાઈઝ કરવું હોય ને, આપણે સંક્ષિપ્તમાં સમજવું હોય ને, તો 3 શ ને યાદ રાખજો. આપણે 3 શ થી છે ને બધા ઉપર કોઈકના ઉપર નિર્ભર રહેલા હોય. સૌથી પહેલો શ આવે છે શરીર. આપણે કે ભાઈ આપણે આત્મા નથી, પણ આપણે જે શરીરને જે વધારે પ્રાધાન્ય આપીએ છીએ તમારે, અને એ શરીરને જેટલી જેટલી જરૂરિયાતો બધી હોય છે એના માટે સૌથી પહેલા આપણે કોકને ને કોકની સાથે આપણે જોડાયેલા હોય છે. એટલે કે સૌથી પહેલું શરીર આવ્યું. અને બીજો સ હોય છે તમારે સંબંધ. માની લો આપણને એની સાથે કોઈ શારીરિક જરૂર ન હોય, પણ આપણે કોઈક ને કોઈક સંબંધથી જોડાયેલા હોઈએ છીએ એનાથી. કારણ કે જેવા આપણે જન્મીએ આપણા ઉપર બધા સંબંધો લાદવામાં આવે છે. આ તારો કાકો, આ તારો બાપો, આ તારો મામા, આ તારા કાકા, આ તારો ભાઈ, આ તારો બેન, આ તારા માતા પિતા. બાળકને તો બિચારાને કઈ નથી ખબર હોતી, પણ તરત ને તરત હોસ્પિટલમાંથી ઘરે આવે અને બધા સંબંધો એના ઉપર થોપવામાં આવી ગયા. તમારે કેટલો બધો બોધરેશન. નાના બાળકને જે 1 દિવસનું બાળક છે એના ઉપર આટલા બધા સંબંધો એના ઉપર લાદવામાં આવે છે તમારે. એટલે કે બીજું આપણે છે સંબંધથી આપણે જોડાયેલા છે, એટલે કંઈક ને કંઈક આપણે જરૂરિયાતો હોય છે, અથવા તો એ જરૂરિયાતો આપણે એકબીજાની પૂરી પાડવી પડે છે, આપણે કહી શકીએ. અને ત્રીજો સ છે તમારે સ્વાર્થ. માની લો આપણે કોઈની સાથે કોઈ સંબંધ ન હોય અને આપણે એની સાથે શારીરિક રીતે પણ ન જોડાયેલા હોઈએ, પણ આપણને કોઈ સ્વાર્થ હોય છે. જેમાં આપણને કોઈ નૈના માતાજી કે અર્ચના માતાજી કીધું ને કે માન પાન મેળવવાની, આ બધું આપણને કોઈક ને કોઈક આપણો સ્વાર્થ હોય છે તમારે. એટલે આ 3 સ થી આપણને છે ને બીજા જીવાત્મા ઉપર આપણે નિર્ભર હોઈએ છીએ તમારે. આના સિવાય બીજું કઈ સૂજે છે આપણને કે મારી ભૂલ થાય છે? બોલો. કે આ બધી ચીજ આ 3 સ માં આવી જાય છે? શું કહો છો બધા? દેવ્યાની માતાજી, અર્ચના માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. ઓલમોસ્ટ આવી જ ગયો છે એમાં જ તમે જે કહો છો એ. પણ આઈ થિંક ક્યારેક આપણે ભય લાગતો હોય કે આપણે આ કાર્ય કરશું તો આપણા જે છે ફેમિલી મેમ્બર્સ એ આપણાથી ઓપોઝિટમાં હશે એમ, તો આપણે એની હેલ્પ લેવી પડે છે. તો એ પણ આપણને ભય લાગે છે એટલે ધેટ મીન્સ કે આપણે સુરક્ષા ચાહીએ છીએ ને, તો એ પણ તો આપણો સ્વાર્થ થઈ ગયો ને. સ્વાર્થમાં આવી જ ગયું નહીં. ક્યાંક એવું હોય છે એટલે ઓટોમેટિકલી આ 3 તમે જે કીધા એ અલ્ટિમેટ રિઝલ્ટ હોય જ છે એના માટે. ઓકે, ધન્યવાદ. તો હવે આ જે આપણે જ્યાં સુધી આપણે દેહાત્મ ભાવ ને બધું રહેલું છે અને આપણે આવી રીતે સંપૂર્ણ રીતે આત્મ સાક્ષાત્કાર યુક્ત નથી થયેલા, ત્યાં સુધી આપણે આવી રીતે અન્ય જીવાત્મા ઉપર આપણે કોઈક ને કોઈક કારણસર આપણે નિર્ભર રહેલા હોઈએ છીએ. પણ જેમ અહીંયા ભગવાન બતાવે છે કે ભાઈ જે મનુષ્યને આત્મ સાક્ષાત્કાર યુક્ત થયેલો છે, ભગવાન એને સાથે રાખી લીધા છે દરેકે દરેક પરિસ્થિતિમાં, તો પછી એને કોઈ જાતનો પોતે ભય બી નથી રહેતો, અભય બી થઈ જાય છે, અને એને આવી રીતે કોઈ જીવાત્મા ઉપર પછી એને નિર્ભર રહેવાની જરૂર નથી. તો આ સેન્સમાં આપણે સમજી શકીએ કે અહીંયા ભગવાન આપણને શું કહેવા માંગે છે કે આટલી ઉચ્ચ અવસ્થા જ્યારે આપણે પ્રાપ્ત કરીએ ને, ત્યારે આપણને આ શરીર છે, સંબંધ છે, અથવા જો આપણો સ્વાર્થ છે, એ બધું પછી આપણને કે ને કે ભાઈ કોઈ ગૌણ થઈ જાય છે, કોઈનું મહત્વ રહેતું જ નથી. એટલા માટે આપણને કોઈ બીજા ઉપર જરૂરિયાત પણ નથી રહેવાની જરૂર પડતી, અથવા તો એનાથી આપણે બંધાયેલા પણ નથી. એક રીતે આપણે કહીએ ને કે આ જીવનમાં જ આપણે સંપૂર્ણ રીતે જીવન મુક્ત જ આપણે જીવન જીવી શકીએ છીએ. આ રીતે ભગવાન આપણને આ 17મા અને 18મા શ્લોકમાં
મહત્વ સમજાવે છે કે ભાઈ જે આત્મ સાક્ષાત્કાર યુક્ત હોય એના માટે તો કોઈ કર્મ કરવાની જરૂરત પણ નથી, તેમ છતાં પણ એના માટે કોઈ કર્મ ન કરવાનું કારણ પણ નથી, અને સાથે સાથે એ પોતે બધાથી ભૌતિક દુનિયાથી અલિપ્ત રહેલો હોય છે, કારણ કે એને કોઈની જરૂરત પણ રહેતી નથી. ભગવાન સાથે છે, પછી કોની જરૂરત હોય એને? શું કામે કોઈના ઉપર એને નિર્ભર રહેવાની જરૂર હોય તમારે? હવે પછી ભગવાન આપણને કહે છે, એટલે 19મા શ્લોકમાં બતાવે છે આ સમજાવીને કે ભાઈ આપણે શું કરવું જોઈએ. એટલે કે છે તેથી કર્મફળમાં આસક્ત થયા વગર મનુષ્ય પોતાનું કર્તવ્ય સમજીને નિરંતર કર્મ કરતા રહેવું જોઈએ. જ્યાં સુધી આપણને અધ્યાત્મ ભાવ નથી જાતો, જ્યાં સુધી આપણે આત્મ સાક્ષાત્કાર યુક્ત નથી થતા, જ્યાં સુધી આપણે આ શરીર સંબંધ અને આપણે સ્વાર્થથી પરે નથી થતા, જ્યાં સુધી આપણે સંપૂર્ણપણે ભગવાન સાથે નથી જોડાયેલા, જ્યાં સુધી આપણને ભગવાનની અનુભૂતિ નથી સમજાણી, ત્યાં સુધી ડેફિનેટલી આપણે કન્ટિન્યુઅસલી નિરંતર કર્મ કરતું જ રહેવાનું છે. આ જીવન આપણે કર્મ કરવાનું જ છે. અને એના માટે ભગવાન કારણ પણ બતાવે છે કે કારણ કે અનાસક્ત રહીને જો આપણે આવી રીતે કર્મ કરતા રહેશું, એટલે કે નિષ્કામ ભાવે કર્મ કરશું, તો જ આપણને આત્મ સાક્ષાત્કાર યુક્ત થશું, અથવા તો પરમેશ્વરની આપણને પ્રાપ્તિ થશે. એટલે કે ટૂંકમાં ભગવાને આપણને સીધો સરળ માર્ગ આપણને બતાવી દીધો છે કે ભાઈ આપણે શરીર સંબંધ અને સ્વાર્થથી પરે થવાની કોશિશ કરવાની છે. આત્મ સાક્ષાત્કાર યુક્ત થવા માટે આપણે પ્રયત્ન કરવાના છે. એના માટે જે કાંઈ પણ આપણા નિયત કર્તવ્ય કર્મો છે, આપણે કોઈ પણ સ્વાર્થ વગર, અથવા તો કોઈ પણ મતલબ વગર, અથવા તો કોઈ પણ આસક્તિ વગર, અથવા તો કોઈ પણ ફળની આસક્તિ રાખ્યા વગર આપણે એ કર્મોમાં પ્રવૃત્ત થવાનું છે. જો આ રીતે કરતા રહેશું તો પણ ભગવાન કહે છે ભાઈ આપણને પરમેશ્વરની પ્રાપ્તિ થશે. હવે પછી ભગવાન આપણને દાખલા આપે છે. તો સૌથી પહેલા આપણને કહે છે 20મા શ્લોકમાં કહે છે કે જનક રાજાનો દાખલો આપે છે. જનક રાજા કોણ? એટલે તો કે ભાઈ સીતા મૈયાના આપણે પિતાશ્રી. એટલે કે જનક જેવા રાજાઓએ માત્ર નિયત કર્તવ્ય કરવાથી જ સિદ્ધિ પ્રાપ્ત કરી હતી. હવે સીતા મૈયાના આપણે પિતાશ્રી એટલે કે ભાઈ સાક્ષાત લક્ષ્મી દેવી એમની પુત્ર છે, તો એમના પિતાશ્રીને આવા નિયત કર્તવ્ય કરવાની શું જરૂર તમારે? તો એના સંદર્ભમાં પણ ભગવાન બતાવે છે કે જનક જેવા રાજા હતા, જેમની સીતા માતા જે આપણે સાક્ષાત અવતાર થયા હતા, ભગવાનના લક્ષ્મી દેવીના અવતાર હતા, એણે પણ જો આવી રીતે નિયત કર્તવ્ય કરીને સિદ્ધિ પ્રાપ્ત કરી. સિદ્ધિ પ્રાપ્ત કરવી એટલે કે શું? ભગવાનને પ્રાપ્ત કરવા માટે સાધારણ જન સમુદાયને શિક્ષિત કરવા માટે પણ તારે કર્તવ્ય કર્મ કરવું જોઈએ. એટલે કે રાજા તરીકે પર એમણે પોતાનું કર્તવ્ય કર્મ કર્યું. તો પહેલાના વખતમાં શું હતું? રાજા જેવું એવી પ્રજા પણ એને ફોલો કરતી તમારે. એટલા માટે અહીંયા ભગવાન કહે છે કે ભાઈ સાધારણ જન સમુદાયને. હવે આપણે આના સંદર્ભમાં શું સમજવાનું છે કે ભાઈ આપણી પણ જે આપણી પ્રજા કોણ છે? તો કે ભાઈ આપણો પરિવાર આપણી પ્રજા છે. અત્યારે આપણે તો કઈ એવા રાજા જેવી પરિસ્થિતિમાં નથી અત્યારે, પણ આપણા પરિવારના તો આપણે રાજા છીએ ને. બસ, તો આપણે પણ એવું આચરણ કરવાનું છે કે જેથી કરીને આપણી જે પ્રજા જે છે, આપણી જે નેક્સ્ટ જનરેશન છે, એના માટે એવો દાખલો પ્રસ્થાપિત કરવાનો છે કે ભાઈ આવું એ લોકો આચરણ કરે તમારે. હવે પછી ભગવાન આપણને 21મા શ્લોકમાં એ સમજાવે છે કે મહાપુરુષ જે આચરણ કરે છે તેનું અનુસરણ સામાન્ય માણસો કરે છે. નોર્મલી આપણે પણ જોઈએ છીએ ને પરિવારમાં કે દીકરો કોણ હોય? એના બાપનું જ આચરણ કરતો હોય તમારે, એને જ ફોલો કરતો હોય તમારે, કે ભાઈ મારા બાપ દાદા આવી રીતે આમ સિસ્ટમ ને બધું બેસાડેલું છે અને એ પ્રમાણે અમે લોકો આવી રીતે આગળ વધીએ છીએ. દીકરી પણ શું હોય? જે પ્રમાણે માં સંસ્કાર આપે એ પ્રમાણે દીકરી પણ એ પ્રમાણે વર્તી હોય તમારે, એને પણ અનુસરણ કરતી હોય તમારે. અથવા તો એના જ કુટુંબમાં દાદા દાદી જે બધા હોય, એના બાપ દાદા એ લોકોને ફોલો કરતા હોય પ્રમાણે એના પુત્ર પુત્રી પણ એ પ્રમાણે ફોલો કરે. તો એ જ ભગવાન અહીંયા કહે છે કે ભાઈ જે માણસો આપણે જે દાખલો પ્રસ્થાપિત વડીલ તરીકે, આદરણીય તરીકે, પૂજનીય તરીકે, અથવા તો મહાપુરુષ તરીકે, અથવા તો કુટુંબના વડા તરીકે આપણે પ્રસ્થાપિત કરશું, આપણી જે પ્રજા છે, આપણું જે કુટુંબ પરિવાર છે, એ લોકો એને જ ફોલો કરશે. અને ઉદાહરણરૂપ આચરણ દ્વારા તે જે આદર્શ પ્રસ્થાપિત કરે છે તેનું સમગ્ર જગત અનુસરણ કરે છે. અને જો કોઈ એવી ઉચ્ચ હોદ્દા અથવા ઉચ્ચ પરિસ્થિતિ, આજે જેમ કે ઓફિસનો પણ આપણે દાખલો લઈએ, અથવા આપણે ઘરનો દાખલો લીધો, આજે ઓફિસમાં પણ આપણે શું હોય તમારે? જે લીડર હોય, જે મેઇન પર્સન હોય, એ પોતે જેમ કે ઓફિસમાં બધા સવારના પોરમાં વહેલો આવી જતો હોય, 10 વાગ્યાનો ઓફિસનો ટાઈમ હોય, પોતે 10 વાગે આવી જતો હોય, તો જ એ બધાના સ્ટાફ મેમ્બરને કહી શકે ને કે ભાઈ તમારે ટાઈમસર આવવાનું છે. પોતે બરાબર કામ કરતો હોય, મોબાઈલમાં વધારે ધ્યાન ન આપતો હોય, આડોઅવળો સમય વ્યસ્ત ન કરતો હોય તમારે, તો જ એના સ્ટાફમાં ડિસિપ્લિન કરી શકે ને તમારે. પણ હવે બોસ જ જો માની લો 10 વાગ્યાની બદલે 10:30, 11 વાગે આવે, તો એ કેવી રીતે સ્ટાફ લોકોને કહી શકે કે ભાઈ તમે લોકો વહેલા આવતા જાઓ?
અને માની લો ધમકી ધમકીને કેક પણ કે તમે લોકો વહેલા આપતા જાઓ, તો એ લોકો શું કરે કે બોસનો જે ટાઈમ હોય ને એના 5 મિનિટ પહેલા આવે, અને હા અમે તો 10 વાગે આવી ગયા હતા, તમે નહોતા આવ્યા. થઈ ગઈ ને તમારે, એટલે કે એનું આચરણ શિસ્તબદ્ધ થાય નહીં. શું કહો છો કીર્તિરામ પ્રભુજી? પ્રભુજી, અમને થોડા દિવસ પહેલાનો પ્રસંગ છે. અમને ઓફિસમાં કેવું છે, થોડું ફોલ્ટ કામ વધારે આવી ગયું, બરોબર. તો અમારા થોડા સાહેબ ટેન્શનમાં આવી ગયા, બરોબર ને. તો એમના ચહેરા પરથી ટેન્શન દેખાય. તો બીજા અમારા જે મારા કલીગ છે એમને જ પૂછ્યું કે સાહેબ તમે બહુ ખૂબ ટેન્શનમાં લાગો છો. એટલે કે ના ના ના, કે એવું કંઈ ટેન્શનમાં નથી. તો મેં કીધું ટેન્શન તો યાર બધાને આવે જ છે, બરોબર. પણ મેં કીધું આપણે કામ કરીએ ને તો ઓછું થાય, બરોબર ને. બાકી વિચારવાથી કઈ એનું સોલ્યુશન ના થાય. તો પ્રભુજી એટલા બધા હસ્યા ને બધા. પછી એમને થોડું બી સમજાઈ ગયું, બરોબર ને. તો 2-3 દિવસ અમારી પાછળ એવા ફર્યા, હાથે હાથે જ ફર્યા, બોલો. હરે કૃષ્ણ. સાચી વાત છે. એટલે કે આપણે ઓફિસમાં કહીએ કે આપણે ઘરે કહીએ કે ભાઈ આપણે બાકી વ્યાપક રૂપમાં કહીએ, જે લીડર હોય, મેઇન પર્સન હોય, કી પર્સન હોય, એનું જેવું આચરણ હોય ને, એના જે પાછળના જે હોય ને એ લોકો જેને ફોલો કરે, તમારે એના દાખલાની લોકો ફોલો કરતા હોય. હવે પછી આગળ વધતા જોઈએ તો 22મા શ્લોકમાં ભગવાન કહે છે, પોતાનો હવે દાખલો આપે છે. પેલા ભરત રાજાનો દાખલો, જનક રાજાનો દાખલો આપ્યો. હવે પોતાના દાખલા દ્વારા પણ ભગવાન કહે છે કે હે પૃથાપુત્ર, ત્રણેય લોકમાં મારા માટે કોઈ પણ કર્મ નિયત કરેલ નથી. ભગવાન માટે કોઈ કર્મ શું કામ નિયત કરેલો હોય? કારણ કે ભગવાનને કોઈ કર્મ કરવાની જરૂર પણ નથી. નથી મને કોઈ વસ્તુનો અભાવ, કારણ કે ભગવાન પાસે કોઈ ચીજની કમી નથી. ભગવાન પાસે બધો ઐશ્વર્ય છે, ષડઐશ્વર્ય યુક્ત છે તમારે, અને નથી મારે કશું મેળવવાની જરૂરિયાત. એટલે કે ભગવાન પાસે કોઈ કમી બી નથી, અથવા તો ભગવાન જે ચાહે ભગવાન માટે ઇમ્પોસિબલ બી નથી મેળવવું તમારે. તેમ છતાં ભગવાન કહે છે કે હું નિયત કર્તવ્ય કરવામાં કાર્યરત રહું છું. ભગવાન જયારે મનુષ્ય રૂપે જયારે અવતરિત થયા અને પ્રગટ થયા, આપણે કૃષ્ણના જીવનમાં આપણે જાણીએ છીએ કે ભાઈ નાનપણથી લઈને એમણે પોતાના જીવનમાં બધા પ્રકારના કાર્યો કરેલા છે. આપણે કહી શકીએ વર્ણ પ્રમાણેના પણ કાર્યો કરેલા છે, આશ્રમ પ્રમાણેના પણ કાર્યો કરેલા છે, ઉંમર પ્રમાણેના પણ કાર્યો કરેલા છે, ગ્રહસ્થ જીવન તરીકેના પણ કાર્યો કરેલા છે, બાળક તરીકેના પણ કાર્યો કરેલા છે. બધી પરિસ્થિતિને એમણે બધું સંભાળેલું છે. તમારે કોઈ કાર્ય એને બાકી નથી રાખ્યું, આપણે કહી શકીએ. આવી રીતે ભગવાન પણ પોતાનો દાખલો આપીને કહે છે કે ભાઈ પોતે પણ નિયત કર્તવ્ય કર્મ કરેલા હતા. એમણે પણ પોતાના ગુણધર્મો પ્રમાણે કાર્ય કરેલા છે, જવાબદારીપૂર્વક કાર્ય કરેલા છે, અને સાથે સાથે નીતિના માર્ગોના પણ કાર્ય કરેલા છે. અને પોતે પણ ભગવાનની સેવા કરતા. પોતે પણ આપણે કહીએ ને કે ભાઈ આપણે જયારે નારદ મુનિ આવે છે અને 16,108 રાણીના બધાના અલગ અલગ મહેલમાં જાય છે, ત્યારે બધું જોવે છે. ક્યાંક ભગવાન એના બાળકો સાથે રમે છે, ક્યાંક ભગવાન એના પત્ની સાથે વાતચીત કરે છે, ક્યાંક ભગવાન ગાયોને ચરાવવા ગયા છે, ક્યાંક ભગવાન એના પુત્ર પુત્રીના વિવાહ સંબંધિત વાતો કરે છે. બધા પ્રકારના કાર્યો કરે છે તમારે. પછી ભગવાન આપણને બતાવે છે 23મા શ્લોકમાં, જો હું નિયત કર્તવ્ય કર્મો સાવધાની પૂર્વક ન કરું તો હે પાર્થ, બધા મનુષ્યો જરૂર મારા માર્ગનું અનુસરણ કરશે. આના સંદર્ભમાં પણ ભગવાન એક આપણને બહુ મહત્વની ચીજ બતાવે છે. આપણે નિયત કર્મો કરતા તો હોઈએ છીએ, પણ એ પણ શું છે, આપણે બેદરકારથી નથી કરવાના. આપણે પૂરેપૂરું એટેન્શન આપીને, તમે કહેશો કે ભાઈ કર્મફળની ઈચ્છા નથી રાખવાની, એમાં આસક્તિ નથી રાખવાની, અને કર્મફળ પણ આપણે ભગવાનને અર્પિત કરવાનું છે, તો કોઈ પણ કામ ગમે તે રીતે આપણે કરીએ તો ચાલે કે ન ચાલે? જરાય ન ચાલે. ભગવાન કહે છે કે બધા કર્તવ્ય કર્મો આપણે પૂરેપૂરી સાવધાની પૂર્વક કરવા જોઈએ, અથવા તો સાથે સાથે પૂરેપૂરું આપણું તન મન બુદ્ધિ જે કાંઈ પણ એ કાર્ય કરવામાં જરૂરત હોય અથવા તો આવશ્યકતા હોય એ પૂરેપૂરું આપણે એમાં આપવું જોઈએ. તમારે કોઈ જાતની બેદરકારી અથવા તો કોઈ પણ જાતની આપણે નેગ્લિજન્સી આપણે એમાં ન દાખવવી જોઈએ. તો જ આપણે સંપૂર્ણ રીતે કાર્યને આપણે પાર કર્યું કહેવાય, અથવા તો કાર્યને આપણે ન્યાય આપેલો કહેવાય. તો ભગવાન પણ આપણને જ કહે છે, ભગવાનને પણ કોઈ કર્મો કરવાની જરૂર નહોતી, એના માટે કોઈ નિયત કર્તવ્ય બી નથી, એને કોઈ ચીજની કમી બી નથી, અથવા તો એના માટે કોઈ ચીજ પ્રાપ્ત કરવી મુશ્કેલ પણ નથી. તેમ છતાં પણ એણે બધા કાર્યો સાવધાની પૂર્વક કરેલા. અને ભગવાન કહે છે કે બધા મનુષ્ય આવી રીતે મારા માર્ગનું અનુસરણ કરશે. તો ડેફિનેટલી ભગવાન પણ અહીંયા આપણને એ જ જ્ઞાન આપે છે, એ જ બોધ આપે છે કે આપણે પણ બધા કાર્યો આપણે પૂરા સાવધાની પૂર્વક અથવા તો ખ્યાલથી અથવા તો પૂરેપૂરી આવશ્યકતાથી જે જરૂરિયાત હોય એ પ્રમાણે કરવા જોઈએ, કે જેથી કરીને આવનારી પ્રજા પણ એ પ્રમાણે એને ફોલો કરે. હવે પછી ભગવાન આપણને 24મા શ્લોકમાં કહે છે કે જો હું નિયત કર્તવ્ય કર્મ ન કરું, એટલે કે ભગવાન જો નિયત કર્તવ્ય કર્મ ન કરે તો બધા લોકનો વિનાશ થશે. બધા લોક એટલે શું? 14 લોક. ભગવાન તો 14 લોકના સ્વામી છે ને, અને પાછા 14 લોક પણ અલગ અલગ બ્રહ્માંડોમાં પણ પાછા 14 લોક આવેલા છે.
અને આવા કેટલા અસંખ્ય બ્રહ્માંડો છે, અસંખ્ય બ્રહ્મા છે, બધું છે. ભગવાન તો બધાના સ્વામી છે, બધાના ધારણ કરતા, પોષણ કરતા, પાલન કરતા છે. આ બધાનો વિનાશ થશે. અને એટલા માટે કહે છે ત્યારે હું અવાંછિત જન સમુદાય અથવા તો વર્ણસંકર પ્રજા ઉત્પન્ન કરવાનું કારણ બનું. તો અણવાંછિત અથવા તો કે વર્ણસંકર પ્રજા ક્યારે ઉત્પન્ન થાય? જ્યારે કોઈ પોતાના નિયત કર્તવ્ય કર્મોમાંથી પોતે પદભ્રષ્ટ થાય ત્યારે, અથવા તો પોતાના જે નિર્ધારિત કર્તવ્ય કર્મ છે એમાં આળસ અથવા તો બેદરકારી દાખવીને પોતે કર્મ કરે તો ડેફિનેટલી એ વર્ણસંકર પ્રજા ઉત્પન્ન થવાનું કારણ બને. અર્જુનનો પહેલા અધ્યાયમાં પ્રશ્ન હતો ને, કૌટુંબિક પરંપરામાં હતો કે અણવાંછિત પ્રજામાં વૃદ્ધિ થશે. તો અણવાંછિત પ્રજાને શું છે કે ભાઈ આપણે કૌટુંબિક પરંપરાઓને ફોલો કરી કે ન કરી એના સંદર્ભમાં કોઈ અણવાંછિત પ્રજા ઉત્પન્ન નથી થતી. પણ અણવાંછિત પ્રજા ત્યારે ઉત્પન્ન થાય છે જ્યારે એક વ્યક્તિ જે છે વ્યક્તિગત તરીકે પોતાનો સ્વધર્મ અથવા તો પોતાનું નિયત કર્તવ્ય કર્મમાંથી પતિત થાય અથવા તો વિચલિત થાય અથવા તો ત્યાંથી પદભ્રષ્ટ થાય. તો એના પછી જે લોકો ફોલો કરતા હોય છે એ પોતે એનું કારણ બને અણવાંછિત પ્રજા ઉત્પન્ન કરવાનું અથવા તો એમાં વધારે કરવાનું. અને એ રીતે સર્વ જીવોની શાંતિ નષ્ટ કરનારું બને. એટલે કે જો બધી અસ્તવ્યસ્ત, જે અર્જુનનો પ્રશ્ન હતો ને કે કૌટુંબિક પરંપરાઓ બધી તૂટી જશે, બધી સામાજિક વ્યવસ્થાઓ અસ્તવ્યસ્ત થઈ જશે, અને આપણા પૂર્વજોનું પિંડદાન કોણ કરશે, સ્ત્રીત્વ ગુમાશે, અણવાંછિત પ્રજાની વૃદ્ધિ થશે. તો આ બધાનું કારણ ક્યારે થાય? જ્યારે કોઈ પોતાનો સ્વધર્મ ન નિભાવે ત્યારે. આજે અર્જુન યોદ્ધા તરીકે માની લો સ્વધર્મ પોતાનો ન નિભાવત તો આવનારી પ્રજા શું એને જ ફોલો કરત ને? એક ક્ષત્રિય તરીકે એને યુદ્ધ નો લડ્યું તમારે. એટલે કે શું, ક્ષત્રિય જો પોતાનું સ્વધર્મ ભૂલી જાય તો પછી એની પ્રજાનું રક્ષણ ક્યાંથી થાય? કારણ કે પેલાના વખતમાં રાજા લોકો ક્ષત્રિય અને બ્રાહ્મણ, ક્ષત્રિય તરીકે પોતે યુદ્ધ બી લડતા, પ્રજાનું રક્ષણ બી કરતા, અને બ્રાહ્મણ જેવું જ્ઞાન બી ધરાવીને પ્રજાની દોરવણી બી કરતા. તો એક લીડર તરીકે જ આટલી મોટી જવાબદારી સંભાળવાની હોય અને રાજા જો પોતાનું સ્વધર્મ અને કર્તવ્ય કર્મ ન નિભાવે તો એની પ્રજાની શું હાલત થાય? એટલે કે ભાઈ અહીંયા આપણે સમજી શકીએ છીએ કે અણવાંછિત પ્રજાનું કારણ અથવા તો એનું વધવાનું, ઉત્પન્ન થવાનું કારણ આપણે જો પદભ્રષ્ટ થઈએ આપણી નિયત કર્તવ્ય કર્મમાંથી તો. હવે પછી ભગવાન 25મા શ્લોકમાં કહે છે કે હે ભરતવંશી, જેવી રીતે અજ્ઞાની મનુષ્ય ફળ પ્રત્યે આસક્તિ રાખીને તેમના કર્તવ્ય કર્મો કરે છે. આજે અજ્ઞાની મનુષ્ય એટલે કોણ? જેને આધ્યાત્મિક જ્ઞાન નથી અથવા તો જેને પોતાના મનુષ્ય જીવનનું મૂલ્ય ખબર નથી. હવે એ લોકોની સ્થિતિ શું હોય છે? જેમ ભગવાન આપણને કીધું ને 16મા શ્લોકમાં કે ભાઈ ભલે નિરર્થક જીવન જીવી રહ્યો છે પણ અલ્ટિમેટલી કરતો શું હોય છે તમારે? આજે માની લો એને મોજ શોખ માણવા છે, તો મોજ શોખ માણવા માટે, પૈસા કમાવા માટે મહેનત કરતો હોય છે ને, એ શું સમજે છે કે ભાઈ આ જ મારું કર્તવ્ય કર્મ છે. કારણ કે એને હજી ખબર નથી કે ભાઈ સાચું મનુષ્ય જીવનનું મૂલ્ય શું છે અને એને શું કરવાનું છે. પણ એ શું સમજી ગયો છે એના અજ્ઞાનના કારણે કે ભાઈ માની લો જેટલી મહેનત કરીશ, જેટલું પૈસા કમાઈશ, એટલું બધું ઇન્દ્રિય તૃપ્તિ અને શરીર સુખ માટે હું બધું માણી શકીશ અને મેળવી શકીશ તમારે. એટલે એને કર્તવ્ય કર્મો સમજી ગયો છે તમારે. એટલા માટે એને ફળમાં આસક્તિ રહેલી છે. એ ફળમાં આસક્તિ રાખીને પોતે પોતાના નિયત કર્તવ્ય કર્મો કરે છે. નોકરી ધંધામાં ઘણી બધી મહેનત કરે છે, ગધેડાની જેમ મહેનત કરે છે, ધંધો ચલાવવામાં દિવસ રાત રહે છે તમારે. કે ને કે સવારના પોરમાં નીકળી જાય, દુકાન ખોલે, રાતના 9-10 વાગ્યા સુધી દુકાન ખોલીને બેઠો હોય, ગ્રાહકની રાહ જોઈને બેઠો હોય તમારે. શેના માટે? તો કે પૈસા વધારે કમાવા માટે. એટલે કે આવી રીતે પોતે પોતાના કર્તવ્ય સમજી બેઠી ગયો છે. તો એવી રીતે કહે છે કે તેવી રીતે વિદ્વાન જનોએ સામાન્ય લોકોને સાચા માર્ગ દોરવા માટે અનાસક્ત રહી કર્મ કરવા જોઈએ. તો હવે એક બાજુ અજ્ઞાની લોકો છે જે આવી રીતે પ્રવૃત્ત થયેલા છે, અને હવે ભગવાન કહે છે બીજી તરફ કોણ? તો કે ભાઈ વિદ્વાનજનો. વિદ્વાનજનો કોણ? કે ભાઈ જેને આધ્યાત્મિક જ્ઞાન છે અથવા તો જેને ખબર છે કે ભાઈ મનુષ્ય જીવનનો ઉદ્દેશ શું છે. તો એ લોકોએ શું કરવાનું છે તમારે? કે ભાઈ લોકોને સાચા માર્ગે દોરવા માટે. કેવા લોકોને? તો કે આવા અજ્ઞાની લોકોને. અજ્ઞાની લોકોને પણ સાચા માર્ગે દોરવા માટે અનાસક્ત રહીને કર્મ કરવા જોઈએ. હવે એને શું કર્મ કરવાના છે? તો કે ભાઈ જે માની લો આવી જ્ઞાની માણસ છે એના માટે નિયત કર્તવ્ય કર્મ શું હોય છે? તો કે ભાઈ પોતે પોતાની જીવન આજીવિકા રળવા માટે પણ કંઈક ને કંઈક કર્મ કરતો હોય છે. પણ એ શું છે? નિષ્કામ ભાવે કર્મ કરતો હોય છે. એને ભગવાન ઉપર ભરોસો હોય છે કે ભાઈ હું જે કરું ભગવાન મને પર્યાપ્ત આપી દેશે તમારે. સાથે સાથે શું કરતો હોય છે? ભગવાનની ભક્તિમાં પરોવાયેલો હોય છે તમારે. એ આ બે ચીજને પોતાના નિયત કર્તવ્ય કર્મ સમજે છે કે ભાઈ આ શરીર છે ત્યાં સુધીના નિર્વાહ માટે જે મારે કરવાનું છે એ હું કરીશ, અને એમાં ભગવાનના ઉપર ભરોસો રાખીને પોતે નિષ્કામ ભાવે કર્મ કરે છે અને ભગવાનની ભક્તિ કરે છે. એટલે કે આ જ પોતે પોતાના નિયત કર્તવ્ય કર્મો કરતો રહીએ છે તમારે.
અહીંયા ભગવાન એમ નથી કહેતા કે સામેવાળા લોકો માટે એને શું કહેવું જોઈએ, કે બોધ આપવો જોઈએ, કે સલાહ આપવી જોઈએ, કાંઈ નથી કહેતા. પણ એણે શું કરવું જોઈએ એ જ ખાલી ભગવાન અહીંયા આપણને બતાવે છે કે ભાઈ પોતે પોતાનું આચરણ પ્રસ્થાપિત કરવાનું છે, કે જે પોતે જ્ઞાની માણસ છે અજ્ઞાની માણસની સામે પોતે કેવું જીવન જીવી રહ્યો છે એવો દાખલો પોતે પ્રસ્થાપિત કરીને એવા ભાવે ખાલી કર્મ કરવાનું છે. અહીંયા એટલું જ કીધું ભગવાને. હવે આગળના શ્લોકમાં ભગવાન આપણને શું બોલવું જોઈએ અથવા તો કેવી રીતે કરવું જોઈએ એ પણ બતાવે છે. તો ભગવાન કહે છે કે જો હું નિયત કર્તવ્ય ન કરું તો બધા સોરી વિદ્વાન મનુષ્ય 26મા શ્લોકમાં કહે છે વિદ્વાન મનુષ્ય એટલે કે આજ ફરીથી કન્ટિન્યુટીમાં કહે છે આજ લોકો વિદ્વાન છે જેને આધ્યાત્મિક જ્ઞાન ને મનુષ્ય જીવનનું મૂલ્ય ખબર છે. સકામ કર્મોમાં આસક્ત એવા, આમાં કોણ સકામ કર્મોમાં આસક્ત હોય છે? તો કેવલ અજ્ઞાની લોકો, કારણ કે એ લોકો કર્મફળની આસક્તિ સાથે હોય છે. એવા અજ્ઞાની લોકોના મનને વિચલિત કરવા જોઈએ નહીં. કેટલું સરસ અહીંયા ભગવાન આપણને સમજાવે છે કે જે જ્ઞાની માણસ છે એને પોતાનું કર્મ કરતા રહેવું જોઈએ ચૂપચાપ, કઈ બોલ્યા વગર. હવે એની સામે બીજું કોણ છે તમારે કે ભાઈ અજ્ઞાની માણસો છે એના મનને ક્યારેય વિચલિત નહીં કરવાના, કારણ કે એ સકામ કર્મમાં પ્રવૃત્ત થયેલો છે અને એને ખબર નથી, અજ્ઞાનના કારણે એમાં પ્રવૃત્ત થયેલો છે, તો એને આપણે ગેરમાર્ગે નહીં દોરવાનો. એટલે કે એને ક્યારેય આપણે બોધપાઠ નહીં આપવાનો, જ્ઞાન નહીં આપવાનું. ક્યાં સુધી? તો કે તેમને કર્મનો ત્યાગ કરવા પ્રોત્સાહન આપવું જોઈએ નહીં. એટલે કે આપણે જો એને તરત ને તરત જઈને સમજાવવા જાશું કે ભાઈ આ જે બધું તું ખોટું કરસ, મને જ્ઞાન છે, આધ્યાત્મિક જ્ઞાન છે, આત્મજ્ઞાન છે, મનુષ્ય જીવનના ઉદ્દેશ છે, આ બધું જ્ઞાન છે અને તું જ જે કરસ એ બધું અજ્ઞાન છે, તું મૂર્ખ છો, આ બધું તું સકામ કર્મમાં પ્રવૃત્ત થયેલો છે, આવું બધું જો તમે એને કહેવા જાશો ને, ઓલો તમને કે ને કે ભાઈ તું તારું કામ કર, હું મારું કામ કરું છું, અને હજી જો વધારે બોલવા જશે ને તો તમને પાછળથી 2 લાત મારશે. ચાલ નીકળ અહીંયાથી, મારે કઈ સાંભળવાની જરૂર નથી તમારે. એટલે જ ભગવાને કીધું કે એના મનને વિચલિત કરવા ન જોઈએ, પણ કે છે કે ભાઈ તેમને કર્મનો ત્યાગ કરવા માટે પ્રોત્સાહન આપવું જોઈએ. એટલે કે તમે આસ્તે આસ્તે એને પ્રેરણા આપો. આસ્તે આસ્તે આપણે કહે ને કે પાથીએ તેલ રેડવાનું તમારે. તો એ કેવી રીતે કરવાનું તો એ પણ ભગવાન પછી આપણને બતાવે છે. પરંતુ ભક્તિભાવપૂર્વક કર્મમાં વ્યસ્ત રહેવા પ્રેરણા આપવી જોઈએ, સ્લોલી ગ્રેજ્યુઅલી, એક આસ્તે આસ્તે ડોઝ આપો. આજે કોઈ વ્યક્તિ બીમાર હોય તમારે તો તમે જો ડોક્ટર પણ છે ને એને ડોઝ આપે. એમનો કે ભાઈ તારે દિવસમાં 4 ડોઝ લેવાના છે તો સવારના પોરમાં ઉઠીને તું 4 ડોઝ એક સાથે લઈ લેજે. એને શું કે ભાઈ તારે પહેલા સવારે બ્રેકફાસ્ટ કરીને 1 ડોઝ લેવાનો, જમ્યા પછી બીજો ડોઝ લેવાનો, બપોરે કંઈક નાસ્તા કર્યા પછી 3જો ડોઝ લેવાનો અને રાતના જમ્યા પછી સૂતા પહેલા 4થો ડોઝ લેવાનો. ઓલો કે ભાઈ ઠીક છે હું 4 ડોઝ એક સાથે લઈ લઈશ, તો એ દવાની કેવી અસર થાય? માઠી અસર થાય કે નહીં તમારે? ઉલટી અસર થાય તમારે. એટલા માટે ભગવાન પણ અહીંયા આપણને આપણને એડવાઇસ આપે છે કે તમારે એને આસ્તે આસ્તે ડોઝ આપવાનો, તમારે આસ્તે આસ્તે એને સમજણ આપવાની, કે જેથી ધીરે ધીરે કૃષ્ણ ભાવનાભૂતનો વિકાસ થઈ શકે. એક સાથે એને જ્ઞાન આપવાની જરૂર નથી, એક સાથે એને બોલવાની જરૂર નથી, એક સાથે એને વિચલિત કરવાની પણ જરૂર નથી. શું કહો છો કે ત્યાં પ્રભુજી આપણો એડ્રેસ છે? હા, એટલે પ્રભુજી શરૂઆતમાં આપણે જોડાઈએ ને બધું નવું બધું જાણીએ ને એટલે આપણને એવું થાય કે આ બધું નથી બરાબર કરી રહ્યા, બરોબર ને? તો નવા શરૂઆતમાં આપણને એવું જ લાગે કે આપણે પ્રમાણે આવી રીતે ચાલવું જોઈએ, બરોબર? પણ આ જે ભગવાન અહીંયા આગળ ખૂબ સરસ સલાહ આપે છે, બરોબર? તો બધાનો જ આ પ્રશ્ન છે કે સ્ટેપ બાય સ્ટેપ આપણે ધીમે ધીમે ચાલવું જોઈએ, બરોબર? કેમ કે તરત એ લોકો ચેન્જ નહીં થાય, બરોબર ને? કેમ સમય લાગશે, બરોબર? કેમ કે ભગવાન બી આગળ કહે છે કે જેના પુણ્ય કર્મો ભેગા નથી થયા એ મારા શરણે નહીં આવે. પછી કે અનેક જન્માંતર પછી જેને બુદ્ધિશાળી લોકો, બરોબર? કે આજે કૃષ્ણ ભાવનામૃતમાં આવું એ બી અત્યંત બુદ્ધિશાળી લોકોનું કામ છે. અનેક જન્મ પછી જે બુદ્ધિશાળી લોકો મારા શરણે આવે, તો આપણે કન્ફ્યુઝ ના થવું જોઈએ, ખાલી ધીરજ રાખવાની જરૂર છે, ધીમે ધીમે સ્ટેપ બાય સ્ટેપ ચાલવાની જરૂર છે. તે દિવસ કાલે હિરલ માતાજી કહેતા હતા ને, તો આવા બધા ઘણા બધાનો પ્રશ્ન હોય છે, પણ બસ જોડાયેલા રહેવાનું છે અને જાણવાનું છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બરાબર, સરસ પ્રભુજી, ધન્યવાદ કીર્તિવાન પ્રભુજી. હરે કૃષ્ણ અમૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ કીર્તિ માતાજી. દંડવત પ્રણામ પ્રભુજી. તો આ રીતે ભગવાન આપણને જેમ હરે કૃષ્ણ, તો આ રીતે જેમ ભગવાન આપણને બતાવે છે કે ભાઈ આપણી પણ ડ્યુટી એવી છે. અને આપણે જો આ ઇસ્કોને જે આપણે આપણા માટે પ્લેટફોર્મ બનાવેલો છે, કેટલો સરસ મજાનો પ્લેટફોર્મ બનાવેલો છે. જે પ્રમાણે કીર્તિવાન પ્રભુજી કીધું ને, સ્લોલી ગ્રેજ્યુઅલી આપણે બધા આગળ વધીએ છીએ. લેવલ 1, લેવલ 2, પછી લેવલ 3માં ભગવદ્ ગીતાની ઉપર સાથે સાથે આપણે ઈશો ઉપનિષદ, ભક્તિ રસામૃત સિંધુ,
ઉપદેશામૃત, પછી આપણે લેવલ 4માં આગળ થોડું દીક્ષા પ્રત્યે આપણે આગળ વધીએ છીએ અને લેવલ 5 સુધી આપણે ભક્તિ વૃક્ષા અને ભક્તિ આપણે શાસ્ત્રી સુધી કોર્સ બધા આપણે કરીએ છીએ. ભક્તિ વૃક્ષાના કોર્સ આપણે પેરેલલ આપણે જેમ એક્સ્ટ્રા ક્લાસીસ ચાલે એ બધું પણ ચાલે છે કે ભાઈ કંઈક એડિશનલ સમજણ માટે, કંઈક એડિશનલ શેરિંગ માટે લોકોને આપણે મદદરૂપ થઈ શકીએ, બધા ક્લાસીસ બી છે આપણે. અને ભક્તિ શાસ્ત્રીના પણ આપણે લેવલ 5 સુધીના ક્લાસીસ છે. આ બધું એટલા જ માટે કે ને કે સાયન્ટિફિક વેમાં બધું કરેલું છે આપણે. એના આ શ્લોકના ઉદ્દેશને આપણે કહી શકીએ કે ભાઈ એને સાર્થક કરે છે આપણે કે ભાઈ શું કામે આ લેવલ 1 થી લેવલ 5 બનાવેલા છે, શું કામે આપણે ભગવદ્ ગીતાની સાથે અલગ અલગ પુસ્તકોનું પણ અધ્યયન કરીએ છીએ, શું કામે પેરેલલ આપણે બધા ભક્તિ વૃક્ષાના ક્લાસ ચાલે છે, શું કામે આપણે પેરેલલ બધા આપણે ભાગવતમના બી ક્લાસ ચાલે છે, શું કામે આપણે બધા દીક્ષા માટેના પણ અલગ અલગ બધા ક્લાસો ચાલે છે, માર્ગદર્શન ને બધું. આ બધું આના જ માટે છે કે ભાઈ એક સાથે બધું નથી થવાનું, સ્લોલી ગ્રેજ્યુઅલી આપણે પ્રગતિ કરવાની છે. આપણી જેટલી પ્રગતિ નિર્ધારિત હશે ભગવાને નિર્ધારિત કરેલી છે. આપણે ખાલી પ્રયાસ કરવાના છે, એફર્ટ આપવાના છે. આપણે એમ ચાહશું કે ભાઈ મારે રાતોરાત મને આત્મ સાક્ષાત્કાર થઈ જાય, એ નથી થવાનું. મનુષ્ય જીવનમાં પણ ભગવાને આપણને જેટલી ભગવાન આપણા ઉપર કૃપા કરશે એટલી જ આપણી પ્રગતિ નહીં થશે. ભગવાને આપણને ત્યાં સુધી કીધેલું છે કે જો સંપૂર્ણ શરણાગતિ લેશે તારા બધા પાપોમાંથી પણ તને મુક્ત કરીશ. અને કદાચ હોઈ શકે આ બધી જે આપણે એ લેવલ સુધી પહોંચી ગયા તો કદાચ આપણને મુક્તિ બી મળી જાય. અને જો નો બી મળશે તો પણ ભગવાન કહે છે ને કે ભગવાનના ભક્તોનો કદી વિનાશ નથી થતો. એટલી જેટલી પ્રગતિ આપણને ભગવાને નિર્ધારિત કરેલી હતી આ મનુષ્ય જીવનમાં એ તો આપણે કરી. એટલીસ્ટ આપણે આપણું મનુષ્ય જીવન નિરર્થક તો ન કહીજો. જેમ ભગવાન આપણને 16મા શ્લોકમાં કહે છે કે જે લોકો આસક્તિ રહી જીવન, આસક્તિ સાથે જીવન જીવે છે એ નિરર્થક જીવન જીવી રહ્યા છે. હવે પછી આપણે જોઈએ તો 27મા શ્લોકમાં ભગવાન કહે છે કે જીવ મિથ્યા અહંકારના પ્રભાવિતથી મોહગ્રસ્ત થઈને પોતાની જાતને સમગ્ર કાર્યોનો કર્તા માની લે છે. હવે આવી રીતે માની લ્યો જેને જ્ઞાન હોય છે અથવા તો જે આવા કાર્યમાં પ્રવૃત્ત થયેલો હોય છે એને તો બધું ખબર છે કે આ બધાનું કારણ શું છે. અલ્ટિમેટલી ત્રિગુણી માયા છે, એના પ્રભાવ હેઠળ આપણે બધા કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ અને કાર્ય આપણને પાર પાડવામાં આપણને મદદરૂપ થાય છે. પણ જેના બધું જ્ઞાન નથી એ લોકો શું સમજે છે તમારે? તો એ તો ડેફિનેટલી પોતે મોહિત બી થયેલો છે અને પોતાને એના મિથ્યા અહંકાર એટલે કયું? તો કે ભાઈ મેં કર્યું, મારા કારણે થયું, હું ન હોત તો થાત જ નહીં. સાચો અહંકાર એટલે કે ભાઈ ભગવાનના દાસ સમજીને ભગવાનની સેવા કરીને કોઈ કાર્યમાં આપણને સફળતા બી મળે તો પણ આપણે ભગવાનને અર્પિત કરીએ. ભગવાને તો મને નિમિત્ત બનાવ્યો અને ભગવાન થકી જ આ કાર્ય હું કરી શકો. એ સાચો અહંકાર છે આપણે. પણ મિથ્યા અહંકાર, અરે મારા કારણે થયું, તને ખબર નથી, હું ન હોત તો એ કામ જ ન થાત તમારે. એટલે કે પોતાની જાતને કર્તા માની લે છે. પણ હકીકતમાં ભગવાન કહે છે કે આ બધાનું કારણ તો એકચ્યુઅલી ત્રિગુણી માયા છે. કારણ કે ત્રિગુણી માયા જ આપણને જે ઈચ્છાઓ કેળવે છે એના સંદર્ભમાં ભગવાન એને અનુમતિ આપે છે અને આપણી આજુબાજુમાં એવી સાથ સંગાત અથવા તો સગવડો અને સુવિધાઓ ઉપલબ્ધ કરાવે છે કે જેથી કરીને કાર્યમાં આપણે આગળ વધીએ છીએ અને આપણને સફળતા પ્રાપ્ત થાય છે. ભગવાનની મદદ આપણે વગર કાંઈ ન કરી શકીએ. એટલે કે જે જ્ઞાની માણસને આ બધું ખબર હોય છે પણ જેના નથી હોતું જ્ઞાની તો શું સમજે છે? મારા કારણે થયું, મેં જ કર્યું, હું ન તો થાત જ નહીં તમારે. આ ખોટો અહંકાર છે અને પોતાનો કર્તા ભાવ પોતે માની લે છે. હવે પછી ભગવાન આપણને 28મા શ્લોકમાં કહે છે કે હે મહાભાવ, જે મનુષ્ય પરમ સત્યનું જ્ઞાન ધરાવે છે. પરમ સત્ય કોણ? તો કે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ. ભગવાન વિશેનું જે જ્ઞાન ધરાવે છે તે ભક્તિમય કાર્ય અને સકામ કર્મ વચ્ચેના તફાવતને સારી રીતે જાણીને પોતાની જાતને ઇન્દ્રિય તૃપ્તિમાં વ્યસ્ત કરતો નથી. ખબર પડી ગઈ છે કે એવી ભગવાન છે અને એની સાથે મારો શું સંબંધ છે અને એને પ્રાપ્ત કરવા માટે મારે આ મનુષ્ય જીવનમાં શું કરવાનું છે. એટલે કે એવા ભક્તિમાં પોતે પ્રવૃત્ત થાય છે. અને સકામ કર્મ એટલે કે ભાઈ આ બધા ભૌતિક માયાના સંદર્ભમાં જે આપણે ઇન્દ્રિય તૃપ્તિ અને શરીર સુખ માટે જે કર્મ છે એનું મૂલ્ય કેટલું છે એ પોતે સારી રીતે જાણી ગયો છે કે આ બધું બેકાર છે, કાંઈ આપણી સાથે નથી આવવાનું. તો પછી આ બંનેના તફાવતને બહુ જ સારી રીતે જાણે છે કે ભાઈ મારા માટે એમાં સમય બરબાદ કરવા કરતા મારે જેટલું જોતું હશે ભગવાન મારી કાળજી રાખશે, ભગવાન મને પૂરતું આપી દેશે. બાકીનો જે મારો સમય છે હું આવા ભગવાનની ભક્તિમાં અથવા તો ભગવાનની સેવા કરવા માટે પ્રવૃત્ત કરું. કારણ કે એમાં જ મારો ઉદ્ધાર છે, એમાં જ મારી આત્માનું કલ્યાણ છે. બાકી આ બધું અહીંયા ભેગું કરીને જાય છે એમાં મને કોઈ મારું કલ્યાણ નથી. એટલે કે આવી રીતે પોતે સારી રીતે જાણીને ઇન્દ્રિય તૃપ્તિમાં વ્યસ્ત રહેતો નથી. એટલે કે એવી ખોટી મહેનત કરતો નથી, ગધેડા જેવી મહેનતમાં પોતે પડ્યો રહેતો નથી. પછી ભગવાન આપણને 29મા શ્લોકમાં કહે છે કે ભૌતિક ગુણોથી પ્રકૃતિના ગુણોથી મોહગ્રસ્ત થયેલા અજ્ઞાનીજનો. હવે જેના જ્ઞાન નથી લોકો શું કરે છે? તો કે દુનિયાવી કાર્યોમાં પૂરેપૂરા
પરોવાઈ જાય છે. ઓર ને ઓર પૈસા ભેગા કરવા છે અને એમાં આસક્ત થાય છે. કારણ કે જેટલા પૈસા ભેગા કરશું એટલી મોજ મસ્તી માણશું, એટલું શરીર સુખ ને ઇન્દ્રિય સુખ માણી શકશું. અને તેમના આવા કાર્યો તેમના જ્ઞાનના અભાવના કારણે, કયું જ્ઞાન? તો કે પરમેશ્વર વિશેનું જ્ઞાન, આધ્યાત્મિક જ્ઞાનના અભાવના કારણે ઉતરતી કક્ષાના, એટલે કે ભાઈ ઇન્ફિરિયર હોય છે. શું કામ એ ઉતરતી કક્ષાના? કારણ કે આવા કાર્યો કરીને એને કઈ પોતાનું આત્માનું કલ્યાણ નથી કર્યું, એટલા માટે એ નીચલી કક્ષાના થઈ ગયા. અને આવા કાર્યો કરીને જે ભેગું કરે છે એ પણ તો એની સાથે નથી આવવાનું, એ પણ તો એને અજ્ઞાન જ છે ને તમારે, કે આ બધું ભેગું કરીને શું કર્યું મેં તમારે. અને જે કરવાનું હતું, મારા આત્માને જે ઉદ્ધાર કરવાનો હતો, એ કાર્ય તો મેં કર્યું નહીં. એટલે કે આવા કાર્યો ભગવાન એને બતાવે છે કે ઉતરતી કક્ષાના છે. અને તેમ છતાં જ્ઞાની મનુષ્ય તેમને તેમાંથી વિચલિત કરવા જોઈએ નહીં. ફરીથી ભગવાન આપણને યાદ દેવડાવે છે. આજે કલયુગમાં આપણે જોવા જઈએ તો આપણને મેક્સિમમ માણસો આવા જ મળશે. ઇવન ગઈકાલે પણ આપણા કોઈક ને કોઈ શેર કરતું હતું ને કે ભાઈ પરિવારમાંથી ઘણા લોકો જે આપણને વાંધો ઉપાડે કે તમે તો આવી ભક્તિમાં પ્રવૃત્ત થઈ ગયા. મારા ખ્યાલથી કદાચ શશી માતાજી કંઈક આપણને કીધું હતું ને એવું કંઈક, કે હજી આટલા વર્ષે પણ તું આમને આમ જ છો ને કોઈક આવીને ટોન્ટ મારી જાય છે કે વેલા ઉઠે છે, માળા કરે છે ને બધું. આજે છે કે નહીં શશી માતાજી આપણી સાથે? ઓકે, મારા ખ્યાલથી નથી લાગતા આજે શશી આજે માતાજી. નથી, આજે માળામાં છે પ્રભુજી. અચ્છા, અગિયારસ છે ને એટલે. ઓકે, બરાબર. તો ડેફિનેટલી અહીંયા ફરીથી ભગવાન આપણને યાદ દેવડાવે છે કે જો આવા માણસો આપણને રોજ બરોજની લાઈફમાં મળવાના છે, આપણી પરિવારમાં પણ આપણને મળવાના છે. આજે જેમ કે આપણે માની લો આધ્યાત્મિક માર્ગમાં ત્યારે પ્રવૃત્ત થયેલા છે, તો જરૂરી નથી કે આપણા ઘરમાં પત્ની અથવા બાળકો આપણને બહુ ટોન્ટ નહીં મારતા હોય, સંભળાવતા નહીં હશે. તમે જુઓ બાજુવાળા કેવી ગાડી લીધી, બાજુવાળાએ કેવું મોટું ઘર લીધું, કેવું બધું ફર્નિચર વસાવ્યું છે, કેવું બધું ફરવા જાય છે તમારે, અને તમે શું કરો છો? તમે તો અત્યારે સવારના પોરમાં ઉઠીને ક્લાસમાં બેસી ગયા તમારે, અને પાછા તમે માળામાં આટલો ટાઈમ આપો છો. તમે અમારા માટે શું કર્યું? અમને આ નથી મળ્યું, અમને ઓલું નથી મળ્યું, અમને ફરવા નથી લઈ જતા તમે. આપણા જ પરિવારમાંથી આવા બધા આપણને મળશે તમારે, ઓબ્જેક્શન ઉપાડવા મળશે. હમણાં આપણે ક્રિસમસ ગઈ તમારે, કોને આવો કોઈ અનુભવ થયો તમારે? ગઈકાલે જ ક્રિસમસ હતી ને, કોને પાર્ટીમાં જવું હતું ને પછી પરિવારમાંથી આવા ઓબ્જેક્શન ઉભા થયા તમારે? છે કોઈ શેર કરવા વડે એવું કઈ? કોઈને આવા અનુભવ નથી? તો બધા બહુ ભાગ્યશાળી છે આપણા બધા અત્યારે. ઓકે, ચાલો. હરે કૃષ્ણ પ્રભુજી, જી એવા પ્રભુજી. અનુભવ નથી થયા, પણ કે ખરા તમે જે કહો છો પ્રેક્ટિકલી બધું પોસિબલ જ છે. કેમ કે હરરોજ આપણે માળા કરવા બેસતા હોય તો એમ કે ખરા કે ભાઈ આ માળા કરો છો તો પછી તમારે પાછું ગિરનારના જંગલમાં નથી વયું જવાનું, અમે તો જુનાગઢમાં છીએ ને. ત્યાં નથી વયું જવાનું, એ રીતે કટાક્ષ તો કરતા હોય ઘરમાં બધા. હા, સાચી વાત છે. શું કહો છો હિરલ માતા? માતાજી, કટાક્ષ તો સારું છે, બરોબર ને? ઘણા તો એવું કહેતા હોય તમે મારી ઊંઘ બગાડો, એવું કહેતા હોય છે. હા, એ પણ કૃષ્ણ પ્રભુજી, બેક ટુ બેક બધા ક્લાસ ચાલે છે ને સવારમાં મંગળા આરતી, જપ યજ્ઞ અને ક્લાસીસ, સવારનું ઘરનું જ સેવા કાર્ય બધું થઈ જાય, એવું થઈ જાય ઘણી વાર. મોડું થવાય એમાં પણ. શું કહો છો હિરલ માતાજી? આપનો એન્ડ્રેસ છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી, એવો એક્સપિરિયન્સ થાય કે આપણે કંઈક બીજે જવાની ના પાડી દઈએ ને કે ના મત નથી આવું, ત્યાં ઠંડી લાગે કે આમ છે, તો ઘરેથી એમ કે કેમ ઇસ્કોન જવામાં ઠંડી નથી લાગતી, બીજે બધે જવું હોય તો ઠંડી લાગે. હરે કૃષ્ણ. સાચી વાત છે. એકદમ કે ટોન્ટ મારવા માટે તે લોકો રાહ જોતા હોય તમારે. આધ્યાત્મિક માર્ગમાં આગળ વધવું સહેલું નથી, બહુ કપરું છે. અને પર્ટિક્યુલરલી આપણા ગ્રહસ્થ જીવન માટે સાંસારિક જીવન લઈને બેઠા હોઈએ ને, ડગલે ને પગલે આવા આપણે કટુ વચનો, અપમાનજનકો, ટોણા મેળા બધા સહન કરવા જ પડશે. આપણે આપણી જો દિનચર્યામાં નહીં વણી લઈએ ને તો આપણે આધ્યાત્મિક માર્ગમાં આગળ જ નહીં વધી શકીએ. એ જ તો આપણી પરીક્ષા છે. હરે કૃષ્ણ પ્રભુજી, આ ક્લાસમાં જોડાવા તૈયાર નથી થતા ને બધા, કે આપણે કહીએ આટલા સરસ ક્લાસીસ ચાલે છે, જોડાવ, કેટલી પ્રયત્ન કરીએ, કોઈને એમાં પણ ઇન્ટરેસ્ટ નથી આવતો. નથી આવતો, સાચી વાત છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા પણ ભગવાન ફરીથી આપણને કહે છે એમને વિચલિત કરવા જોઈએ નહીં, કરવા દો, જ્યારે થશે કરવા દો. ભલે આપણા આપતજનો છે, આપણા પોતાના જ છે,
પણ કીધું ને કે ભાઈ આપણે લાગણીમાં તણાવવાનું નથી. જે થવું હોય, ભલે ક્લાસ નથી જોઈન કરતા, નો થતું એ નો થાય, આપણે આપણું તો કલ્યાણ કરીએ. આજે નહીં તો ખાલી એના માટે પ્રાર્થના તો કરીએ, ભાઈ આજે નહીં તો કાલે ગમે ત્યારે એકવાર એને ભગવાન સદબુદ્ધિ આપે ને આમાં કંઈક તમારે જોડાય. બસ તમારે એ પણ આપણે કહે ને કે આપણે આપણું કાર્ય કરીએ છીએ. આપણે ભક્ત તરીકે આપણે બીજાનું કોઈની ઈર્ષા નથી કરતા, બીજાનું બુરું નથી ચાહતા, ઉલટાની ઈ નથી જોડાવા માંગતો તો પણ આપણે એના વતી પ્રાર્થના કરીએ છીએ કે ભગવાન એને સદબુદ્ધિ આપે ને આમાં જોડાય તમારે. બસ આપણા ભક્ત તરીકે આપણે આપણું કાર્ય કરવાનું, બસ ઈ જ આપણો નિયત કર્તવ્ય કર્મ છે. હવે પછી ભગવાન આપણને 30મા શ્લોકમાં કહે છે, માટે હે અર્જુન તારા સર્વ કર્મો મને સમર્પિત કરીને. આ કોના માટે કહે છે? કે જે આવા જ્ઞાની જનો છે નહીં તમારે, કે તારા સર્વ કર્મો મને સમર્પિત કરીને મારા પૂર્ણ જ્ઞાનથી યુક્ત થઈને વધારે ને વધારે આ જ્ઞાનમાં આપણે પ્રવૃત્ત થવાનું છે, ઊંડા ઉતરવાનું છે, લાભની ઈચ્છા રાખ્યા વગર. હવે આમાં પણ એક છે ને થોડો ઘણો આપણે પણ સ્વાર્થની હોય છે. ઘણા લોકો ભગવાનની ભક્તિમાં શું કામે પ્રવૃત્ત થતા હોય કે ભાઈ ભગવાન મારી બધી ઈચ્છાઓ પૂરી કરે, અથવા તો ભગવાન મને મુક્તિ આપે, કંઈક એવા કોઈ પણ લાભ હોઈ શકે તમારે, એવી ઈચ્છા રાખ્યા હોય તમારે. તો ઈ લાભ પણ છે ને આપણે કહે ને કે અર્થાર્થી ટાઈપની ભક્તિ થઈ જાય છે, અથવા તો મુક્તિ મેળવવા ટાઈપની પણ ભક્તિ થઈ જાય છે. તો આનું પણ ભગવાન કહે છે કે આવા લાભોની પણ આપણે ઈચ્છા ન રાખવી જોઈએ તમારે. આપણે ખાલી દાસ તરીકે બસ સેવા કરવી છે ને ભગવાન બધું જોવે છે. ભગવાને તો આપણને કીધેલું છે ને કે એની જરૂરિયાતો પૂર્તિ હું કરીશ, એની પાસે જે છે એનું રક્ષણ કરીશ, એને દિવ્ય રક્ષણ પણ એને પ્રાપ્ત કરાવીશ, બધું ભગવાને તો પ્રોમિસ આપેલી છે. તો પછી આપણે ભગવાન પાસે યાચિકા શું કામ કરવાની? ભગવાન પાસે ભિખારીની જે માંગવાનું શું કામ? ભગવાનને તો ખાલી બસ એની સેવા જોવે છે ને બસ. ખાલી આપણે આવા ભાવથી જો સેવા જ કરીએ, ભગવાન કહે છે ને કે મને સમર્પિત કરી દે, તારા સર્વ કર્મો તું જે કઈ ખાય છે, પીવે છે, બધું કરે છે, મને સમર્પિત કરી દે. બસ ભગવાન પછી બધું જોઈ લેશે. બસ અને લાભ રાખ્યા સ્વામિત્વનો દાવો કર્યા વિના તથા આળસ રહિત થને તું યુદ્ધ કર. એટલે કે સ્વધર્મમાં આપણે પોતાને ક્યારેક આપણે આળસ નથી કરવાની, એ તો આપણે કરવાનું જ છે. અને જેમ કે આપણે કીધું ને કે ભગવાને કર્તા ભાવ પણ નથી કેળવવાનો અને સ્વામિત્વ ભાવ બી નથી કેળવવાનો આપણે, અને ભોગતા ભાવ પણ નથી કેળવવાનો. આ ત્રણ ચીજ પણ આપણે સમજવાની છે આધ્યાત્મિક માર્ગમાં આગળ વધવા માટે. સૌથી પહેલું થોડું ઘણું સહન કરવું પડશે. બીજું, આપણે નથી કરતા, નથી આપણે સ્વામી કે નથી આપણે ભોગતા, જે છે બધું ભગવાન છે. આ બધી જે બેઝિક સમજણ છે ને આપણે અન્ડરસ્ટેન્ડિંગ જો કેળવી લઈએ ને તો પછી છે ને આપણે ભક્તિ માર્ગમાં આપણને આગળ વધવા માટે છે ને બહુ વધારે વાંધો ન આવે. પણ આવી બધી સમજણ જ્યાં સુધી આપણે ન કેળવીએ અને કેળવીને પણ એને આચરણમાં ન મૂકીએ ને ત્યાં જ આપણને બધા વાંધા આવે છે. જેમ કે કોઈ કે આવીને તે કીધું ને આપણને ટોણા મોડા માળે આવી રીતે સંભળાવે, આપણે એને કે ને આપણે રોજિંદી લાઈફમાં વણી લેવાનું છે, એ મને સાંભળવામાં આવવાનું જ છે. હું તો કહું છું કે આપણે આખા દિવસમાં આપણને કોઈ એવા ટોણા મોડા ન સંભળાય ને ત્યારે આપણે સમજવાનું કે કંઈક ભૂલ થઈ લાગે છે, કાં તો મેં કંઈક ભૂલ કરી છે, કાં તો કંઈક સામેવાળા માણસમાં કંઈક પરિવર્તન આવ્યું છે. બસ આવી રીતે સમજણ શક્તિ પણ કેળવવાની તમારે. અને કન્ટિન્યુઅસલી જો 3 દિવસ એવું થાય ને કે ભાઈ આપણને ટોણા મોડા ન સંભળાય કે કંઈ થાય ને તો સમજવાનું કે નક્કી સામેવાળા માણસમાં કંઈક પરિવર્તન આવ્યો છે. ત્યાં સુધી 3 દિવસ સુધી આપણે સમજવાનું કે ના મારામાં જ કંઈક ભૂલ છે હજી. એ પણ આપણે સમજવાનું કે ભાઈ મારે ભૂલને કેવી રીતે સુધારવાની. પણ 3 દિવસ કન્ટિન્યુઅસલી આપણને કોઈ ટોણા મોડા ન મળે, કોઈ સાંભળવા ન મળે તો સમજી લેવાનું હા ભાઈ કંઈક એનામાં પરિવર્તન આવ્યો છે તમારે. ભલે 1% તો 1%, ગમે તે કંઈ. હવે પછી ભગવાન આપણને 31મા શ્લોકમાં કહે છે કે મનુષ્ય મારા આદેશો પ્રમાણે પોતાના કર્તવ્યો કરે છે. આજ ત્યાર સુધી જે ભગવાને બધું આપણને સમજાવ્યું આ ભગવાનના આદેશ છે. ન કર્તા ભાવ સમજવાનું છે, ન સ્વામિત્વ ભાવ સમજવાનો છે, ન ભોગતા ભાવ સમજવાનો છે, ન કોઈ લાભની ઈચ્છા રાખવાની છે, અને નિષ્કામ ભાવે આપણે કર્તવ્ય કર્મ કરી રાખવાનું છે. આ બધું ભગવાને આપણને ઓર્ડર આપેલા છે, હુકમ આપેલા છે. અને આદેશો પ્રમાણે કર્તવ્યો કરે છે અને ઈર્ષા રહિત થઈને શ્રદ્ધાપૂર્વક આ ઉપદેશોનું પાલન કરે છે. ઈર્ષા રહિત આપણે ભગવાનમાં એડ કરે છે. શું છે કે ભાઈ આપણે કોઈ ભક્તની પણ આપણે ઈચ્છા નથી કરવાની કે ભાઈ એની ભક્તિમાં કેમ આટલો વધારો થયો તમારે, મારી ભક્તિ કેમ પાછળ રહી ગઈ તમારે. આપણે કીધું ને કે ભગવાનની કૃપા થાવી હશે, જ્યારે થાવી હશે, જેવી રીતે થાવી હશે અને જેટલી થાવી હશે ને એ ભગવાન ડિસાઈડ કરશે. આપણે ડિસાઈડ કરવા વાળા કોઈ નથી, આપણે ખાલી પ્રયત્ન કરવાના છે બસ. એટલે કે માની લો આપણે બી પ્રયત્ન કરીએ છીએ અને માની લો અત્યારે હું પણ પ્રયત્ન કરું છું અને કીર્તિમાં પ્રભુજી બી પ્રયત્ન કરે છે. હું હજી દીક્ષા સુધી નથી પહોંચી શક્યો અને કીર્તિમાં પ્રભુજી દીક્ષા લઈ બી લીધી. તો હવે હું આવી રીતે ઈચ્છા કરું કે ભાઈ જો કીર્તિમાં પ્રભુજીની દીક્ષા થઈ ગઈ, આમ થઈ ગયું, તેમ થઈ ગયું, તો ડેફિનેટલી પણ આપણે ખોટો ભાવના છે આપણે કહી શકીએ. કોઈ જાતની આપણે ઈર્ષા નથી રાખવાની,
પણ આપણે ભગવાનમાં શ્રદ્ધા રાખવાની છે, ભગવાનમાં પૂરેપૂરી આસ્થા અને વિશ્વાસ રાખવાની છે કે ભગવાને જે મને કીધું છે ને એ પાલન કરું છું. બસ એટલું સેટિસ્ફેક્શન અને સંતોષ આપણે પોતાની અંદર લાવવાનો છે. અને જ્યાં સેટિસ્ફેક્શન અને સંતોષ આવી જશે ને ત્યાં તમે જોજો ઓટોમેટિકલી ઈર્ષા છે ને નામની કોઈ ચીજ જ નહીં રહે તમારે. આજે આપણને હોય કે ભાઈ આપણી પાસે જે ચીજ છે મારા માટે પર્યાપ્ત છે, મારા માટે બરાબર છે, મને એ કામ આપે છે, મને સામેવાળા પાસે બીજા વ્યક્તિ એના કરતા કોઈ સારી ચીજ હોય અથવા તો વધારે હોય તો આપણને એની ઈર્ષા ન થાય. પણ જેવું આપણે સમજીએ ને કંઈક અધૂરું સમજીએ અથવા તો કંઈક ખોટે છે એવું સમજીએ, ના ના એનું સારું છે મારું નથી સારું, એનો મોંઘો છે મારો સસ્તો છે, એમાં આ ફીચર છે મારામાં આ ફીચર નથી, ક્યાંક આપણે અધૂરાપણું લાવીએ ત્યાં જ આપણને ઈર્ષ્યાનું જન્મ થાય છે અથવા તો ઉદ્ભવ સ્થાન છે. આપણે એના કરતા બેટર છે કે ભાઈ સંતોષ માનો અને પોતે એનાથી સેટિસ્ફેક્શન પ્રાપ્ત કરો તો તમારે સામેવાળાની કોઈ ઈર્ષ્યા તમને જાગશે જ નહીં. તો તેઓ સકામ કર્મના બંધનમાંથી મુક્ત થઈ જાય છે. આપણે એક ભગવાન આપણને બીજો સરસ મજાનો રસ્તો બતાવે છે કે કોઈ પણ આપણે સકામ કર્મમાં પણ જો પ્રવૃત્ત થયેલા હોઈએ ભૂલે ચૂકે બી પણ એમાં પણ જો આપણો ઈર્ષ્યા ભાવ અને ભગવાનને જો સાથે જોડીને આપણે ચાલીએ, ઈર્ષ્યાથી રહિત થઈએ અને ભગવાનને સાથે રાખીએ તો પણ એક વિકલ્પ આપણને પ્રાપ્ત થાય છે, એક ઓપ્શન આપણને પ્રાપ્ત થાય છે કે એવા કર્મોથી પણ આપણને બંધનયુક્ત નથી થતા, આપણે એનાથી પણ મુક્ત થઈ શકીએ છીએ કારણ કે ભગવાનને આપણે જોડી દીધા અને ઈર્ષ્યા ન રાખી એટલે કે એક જાતની આપણે આસક્તિ બી છોડી દીધી આપણને. તો આ રીતે આપણે એવા કર્મોમાંથી પણ મુક્ત થઈ શકીએ છીએ. પછી ભગવાન આપણને 32મા શ્લોકમાં કહે છે કે પરંતુ જે માણસ, હવે ફરીથી પાછું ભગવાન સિક્કાની બીજી બાજુ સમજાવે છે કે જે માણસો ઈર્ષ્યાવશ થઈને ઉપદેશોની ઉપેક્ષા કરે છે, પોતાને કર્તા માને છે, પોતાને સ્વામી માને છે, પોતાને ભોગતા માને છે, કંઈક ને કંઈક આસક્તિ રહેલી છે, કંઈક ને કંઈક ફળ પ્રાપ્તિ માટે ભગવાન પાસે જાય છે અને તેનું નિયમિત આચરણ કરતા નથી, તેમને સર્વ જ્ઞાનથી રહિત થયેલા, મૂર્ખ બનેલા તેમજ અજ્ઞાન તથા બંધનો ભોગ બનેલા ગણવા જોઈએ. એટલે કે જે જ્ઞાની માણસોને બધું પ્રાપ્ત થાય છે એ જ અજ્ઞાની માણસો એનાથી બધાથી પોતે વંચિત રહે છે. તમારે નથી એને જ્ઞાન મળતું આધ્યાત્મિક જ્ઞાન એટલે મૂર્ખ કહેવાય છે. તમારે જે પોતે કાર્ય કરેલા છે પણ આપણે ઉતરતી કક્ષાના કાર્ય કરેલા છે, જે પોતે કર્મ કરે છે પોતે કર્મથી પણ બંધાઈ જાય છે અને એનું એને ભોગવવું બી પડે છે તમારે. અને કર્મોની ગતિ એવી છે કે ખાલી આ જન્મ નહીં પણ જન્મો જન્મ સુધી આપણને એમાંથી આપણે પસાર થવું પડે છે કારણ કે એમાંથી પોતે બંધાયેલા હોય છે. અને આ બધાથી જે ભગવાનનો ભક્ત છે અને જે આદેશોનું પાલન કરે છે એનાથી એને બધા વિપરીત એટલે ઉલટાના સારા પરિણામ મળે છે. નથી કર્મથી બંધાતો તમારે જ્ઞાનથી પોતે અવસ્થિત થાય છે, પોતાની આત્માનું કલ્યાણ કરે છે, ઉદ્ધાર કરે છે, આવી રીતે એને બધા ફાયદા થાય છે. હવે પછી 33મા શ્લોકમાં કહે છે કે જ્ઞાની મનુષ્ય પણ પોતાની પ્રકૃતિ પ્રમાણે જ કાર્ય કરે છે કારણ કે દરેક મનુષ્ય 3 ગુણો દ્વારા પ્રાપ્ત થયેલી પ્રકૃતિનું જ અનુસરણ કરે છે. ડેફિનેટલી જ્ઞાની માણસ પણ એના કે ત્રિગુણી માયાનો પ્રભાવ તો હંમેશા રહેવાનો જ છે. જ્યાં સુધી પોતે ગુણાતીત અવસ્થા સુધી ન પહોંચે ત્યાં સુધી આપણે કહી ન શકીએ કે ભાઈ આપણે ત્રિગુણી માયાના પ્રભાવમાંથી બહાર નીકળેલો છે આપણે. તો એ પણ એના પ્રકૃતિના ગુણો પ્રમાણે જ કાર્ય કરે છે. પણ શું હોય છે એમાં સતોગુણનો માત્રા વધારે હોય છે, રજોગુણનો માત્રા નહીવત હોય છે અને તમોગુણ આપણે સંપૂર્ણ એના ઉપર એને કાબુ મેળવેલો હોય છે. એટલે કે કહે છે કે પ્રાપ્ત કરેલી પ્રકૃતિ જ અનુસરણ કરે છે તો પછી દમન કરવાથી શું મળી શકે. એટલે કે આસ્તે આસ્તે કંટ્રોલ મેળવવાની કોશિશ કરે છે પણ એને દબાવવાથી એને કોઈ ફાયદો નથી થતો. જેમ આપણે ગઈકાલે એક ઓલા સાધુ બાબાનું એક પિક્ચર હતું અને એના સંદર્ભમાં એક આપણે સ્ટોક લીધેલો હતો ને કે જે આવી રીતે ખાલી દેખાડો કરે છે અને મનમાં એનું ચિંતન કરી રાખે છે બાહ્ય રીતે અને કર્મેન્દ્રિયોને પોતે દબાવવાની કોશિશ કરે છે. મનમાં એનાથી અવળું ઉલટું ચિંતન ચાલે છે. તો એના માટે ભગવાન શું કહે છે, નક્કી ઢોંગી છે અને પોતાની જાતને છેતરે છે તમારે. તો એવી જ રીતે આપણે પણ શું છે ઇન્દ્રિયોને કાબુમાં રાખવા માટે આપણે પ્રયત્ન કરવાના છે, સંયમ જાળવવાનો છે. સંયમથી એને કાબુમાં રાખવાની છે, નહીં કે બળજબરીથી એને કાબુમાં રાખીને. એના સંદર્ભમાં આપણે દાખલો પણ લીધેલો હતો, ડાયાબિટીસ નો હોય અને મીઠાઈ ખાવાનો અથવા તો ઓલો સ્પ્રિંગ હોય એને આપણે દબાવીએ તો કેવી રીતે ઉછળે તો આપણને નુકસાન થાય. એટલે કે આવી રીતે આપણે એના ઉપર સંયમથી કાબુ મેળવીને આપણે જો કરશું તો આપણને સફળતા પ્રાપ્ત થશે. નહીં કે આપણે એને દબાવવાની કોશિશ કરશું અથવા તો એને આપણે વિપરીત રીતે ચાલવાની કોશિશ કરશું, મનમાં કંઈક ચિંતન બીજું કરીએ અને બહારથી દેખાડો બીજો કરીએ તો એ આપણને નુકસાનકારક જ છે. હવે પછી ભગવાન આપણને 34મા શ્લોકમાં કહે છે કે બદ્ધ જીવો દ્વારા ઇન્દ્રિયોના વિષયો પ્રત્યે આસક્તિ અને દ્વેષ અનુભવવામાં આવે છે. બદ્ધ જીવો કોણ? તો કે ભાઈ આપણે બધા આપણા કર્મોથી બંધાયેલા છે એટલા માટે આપણે બધા બદ્ધ જીવો કહેવાઈએ. પરંતુ મનુષ્ય ઇન્દ્રિયો અને ઇન્દ્રિયોના વિષયોના નિયંત્રણ હેઠળ આવવું જોઈએ. એટલે કે ભાઈ
અલ્ટિમેટલી જેમ ભગવાને કીધું ને કે ભાઈ ગુણોનો પ્રભાવ રહેવાનો જ છે, મનમાં ઈચ્છાઓ બી જાગવાની જ છે, પણ આપણે સંયમ દ્વારા એ ઈચ્છાઓ અથવા તો ઇન્દ્રિયોના જે વિષયો છે એને આપણે કાબુમાં રાખવાનો પ્રયત્ન કરવાનો છે, કારણ કે તેને આત્મ સાક્ષાત્કારના માર્ગમાં અવરોધક હોય છે. એટલે કે એ કાબુમાં રાખવામાં જો આપણે નિષ્ફળ જાશું તો પછી આપણે ભગવાનની ભક્તિ કરવાનું ભૂલી જાઓ. કારણ કે એ જો આપણી ઇન્દ્રિય તૃપ્તિ અને શરીર સુખ અથવા તો આપણે ઇન્દ્રિયોના જે વિષયો છે અથવા જે બધી ઈચ્છાઓ છે એની તૃપ્તિ કરવામાં જો લાગી જશું તો પછી આપણને ભગવાનની ભક્તિ અથવા તો આત્મ સાક્ષાત્કાર માટે ટાઈમ મળ્યો રહ્યો કોઈ દી મળવાનો જ નથી તમારે, અને કોઈ દીમાં પ્રગતિ થવાની જ નથી. કારણ કે એ જે ત્રિગુણી માયા છે એટલી શક્તિશાળી છે, એક ઈચ્છા પૂરી થશે નહીં થશે ત્યાં પછી આપણે પાછી બીજી ઈચ્છામાં આપણે લાગી જશું. પછી હવે આપણે જોઈએ 35મા શ્લોકમાં કહે છે કે પોતાના નિયત કર્તવ્ય દોષયુક્ત હોય તો પણ પૂરા કરવા બીજા મનુષ્યના સારી રીતે કરેલા કર્તવ્ય કર્મો કરતા વધુ શ્રેષ્ઠ કરશે. એટલે કે પોતાના ગુણ ધર્મ પ્રમાણે આપણે આગળ વધવું જોઈએ, બીજા કોઈની આપણે કોપી નથી કરવાની. અહીંયા ભગવાન કોપી કેટ કરવાની આપણને ના પાડે છે. અને આ જ ચીજ છે ને ભગવાન આપણને 18મા અધ્યાયમાં પણ આપણને જ્યારે ગુણોનું આવે છે ને ત્યારે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈષ્ણવ, શૂદ્ર બધાના ડિટેલમાં આપણને ગુણો બતાવે છે. અને એના પછી પણ ભગવાન આપણને આ શ્લોકો પર રિપીટ થાય છે 18મા અધ્યાયમાં, ત્યારે પણ આપણને એ બતાવે છે કે ભાઈ કોઈને આપણે કોપી નથી કરવાની. તમને ખ્યાલ હોય તો આપણે એક ઓલું પિક્ચર હોય છે, તમારે ઓલો કાગડો છે, વાંદરો છે, પેંગ્વિન છે, માછલી છે અને ઝાડનો ફોટો છે, આપણે કે ભાઈ બધા એવી રીતે એકબીજાને કોપી કરવા જાય તો પોતાને જ નુકસાન થવાનું છે. તો અહીંયા પણ ભગવાન એ જ કહે છે કે બીજાને જો આપણે કોપી કરશું તો એ આપણા માટે સારું નથી. પોતાના કર્તવ્ય કર્મો કરવામાં મરણ થાય તો તે પણ અન્યના કર્તવ્ય કર્મોમાં પ્રવૃત્ત થવા કરતા વધારે સારું છે. આજે એક સૈનિક હોય તમારે, એ પોતાનો સ્વધર્મ લડતા યુદ્ધ કરતા જો મૃત્યુ થાય તો જેમ ભગવાને આપણને અર્જુનને કીધું હતું ને બીજા અધ્યાયમાં કે આ યુદ્ધ લડતા જો તું મૃત્યુ પામીશ તો તને સ્વર્ગની પ્રાપ્તિ થશે અને જીતીશ તો 3 લોકનું રાજ્ય મળશે. તો એ સૈનિક માની લે પોતાનો સ્વધર્મ નિભાવતા મૃત્યુ પામે તો એમાં એને કોઈ નુકસાન નથી, એની સદગતિ જ થવાની છે, કારણ કે અન્યના માર્ગને અનુસરવું ભયાવહ હોય છે. હવે એ માની લો એની પાસે પોતાનો ક્ષત્રિય ધર્મ તરીકે બધી એને લાયકાત અને કાબિલિયત મેળવેલી હોય અને એ વિચારે કે ભાઈ મારો જે પાડોશી જે છે એ તો ડોક્ટર બન્યો અને એને આટલું બધું ધન પૈસા બધું કમાયું તમારે, અને આ જે છે તમારે આ જે સૈનિક બન્યો તમારે, હવે કાલે ઉઠીને એને પ્રશ્ન ઉભો થાય કે ભાઈ હું પણ તો ડોક્ટર બન્યો હતો, પણ ભાઈ એના પાસે એ ડોક્ટર બનવાની લાયકાત, કાબિલિયત, બુદ્ધિ બધું છે જ નહીં, એવું કૌશલ, એવી બુદ્ધિ એની ચાલતી જ નથી તમારે. અને આની પાસે એવી સરસ મજાની શારીરિક શક્તિ છે કે સૈનિક બની શકે તમારે. તો ડેફિનેટલી બધા માટે પોતપોતાના ગુણધર્મો પ્રમાણે ભગવાને કંઈક ને કંઈક નિર્ધારિત કરેલું હોય છે, એમાં જ આપણે પ્રવૃત્ત થવું જોઈએ. એકબીજાની કોપીકેટ કરીને આપણને કોઈ ફાયદો નથી થવાનો. હવે આપણે જોઈએ અર્જુનનો પ્રશ્ન આવે છે. તો આ જે 36 થી 43 શ્લોક છે, એટલે કે છેલ્લા જે 8 શ્લોક છે, એમાં ભગવાન હવે આપણને ઉપાય બતાવશે કે ભાઈ આપણે કેવી રીતે આ ઇન્દ્રિય વિષયોમાં આપણે પ્રવૃત્ત થયેલા હોય છે, કેટલા માત્રામાં આપણે પ્રવૃત્ત થયેલા હોય છે, અને એમાંથી બહાર નીકળવાનો પણ રસ્તો શું છે, અને કેવી રીતે આપણે એના ઉપર કંટ્રોલ મેળવવો જોઈએ. તો સૌથી પહેલા અર્જુનનો પ્રશ્ન આવે છે. તો અર્જુન પ્રશ્ન પૂછે છે 36મા શ્લોકમાં. અર્જુને કહ્યું, હે વૃષણવંશી, જાણે કે બળજબરીથી તેમાં પરોવાયો હોય તે મનુષ્ય ઈચ્છતો ન હોવા છતાં પાપ કર્મમાં સાથી પ્રેરાય છે. આપણે પણ જાણતા અજાણતા ઘણીવાર આવા પાપ કર્મમાં પ્રવૃત્ત થઈએ છીએ. પછી ઘણીવાર આપણને પાછળથી ખબર પડે છે કે ભાઈ આજે કરી છે મેં બહુ મોટી ભૂલ કરી છે, આમ મારે નહોતું કરવું તમારે, પણ થઈ જાય છે. હવે નિયતિ છે તમારે, ગુણોનો પ્રભાવ છે આપણા ઉપર, અને માણસ માત્ર ભૂલને પાત્ર. હશે કે આપણા કોઈ કર્મની ગતિ પ્રમાણે આપણે ભૂલ કરી હોય, અથવા તો આપણા ત્રિગુણી માયાનો આપણા ઉપર એવો પ્રભાવ હોય, એટલા માટે હવે આપણે કર્મમાં પ્રવૃત્ત થયેલા હોય. વોટ એવર ઇઝ ધ રીઝન, કંઈક ને કંઈક કારણ રહેવાનું જ છે તમારે. અને આપણે આવા ખોટા કર્મ આપણી આખી જિંદગીમાં પણ કંઈક એવા કર્યા જ હશું તમારે, કાં તો આપણને પાછળથી અફસોસ થશે અથવા તો આપણને એનું ભોગવવું પણ પડતું હશે તમારે. તો આ જે પ્રશ્ન છે આપણા વતી અર્જુન પૂછે છે, તો ભગવાન એનો જવાબ આપતા કહે છે આનું કારણ શું છે. તો કહે છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે અર્જુન, આનું કારણ રજોગુણથી ઉત્પન્ન થયેલા કામ જ છે, એટલે કે ઈચ્છા. કાં તો આપણે ઈચ્છા કેળવી, કાં આપણા પૂર્વજન્મના એવા કોઈ કર્મ હશે કે જે આપણે ભોગવવા માટે આપણે એ રીતે એવા કાર્યમાં પ્રવૃત્ત થયા, કાં તો પછી આપણી નિયતિમાં લખેલું હશે તમારે કંઈક ને કંઈક, અથવા તો કાં તો આપણા ત્રિગુણી માયાનો પ્રભાવ હશે ત્યારે આપણા ઉપર રજોગુણ અને તમોગુણ વધારે આવી થયેલો છે આપણા ઉપર. એટલા માટે ભગવાન કહે છે કે આ કામ જ છે આપણે. અને જે પછી ક્રોધથી રૂપ ધારણ કરે છે અને જે આ જગતનો સર્વભક્ષી મહાપાપી શત્રુ છે. એટલે કે ક્રોધ
એના સંદર્ભમાં ભગવાને આપણને બીજા અધ્યાયના 62 અને 63માં શ્લોકમાં બતાવ્યું કે ક્યાંથી ક્રોધ ઉદ્ભવે છે અને જ્યારે ક્રોધમાં ઉદ્ભવીએ છીએ ત્યારે આપણી મનસ્થિતિ કેવી હોય છે. ન કરવાનું કરીએ છીએ, ન બોલવાનું બોલીએ છીએ, ન વિચારવાનું વિચારીએ છીએ, અને આપણી જ્યારે બુદ્ધિ ત્યારે મતિ મારી જાય છે ત્યારે કેવી રીતે આપણો વિનાશ સર્જે છે, અથવા તો ક્રોધ આપણો કેટલો મોટો શત્રુ બની જાય છે, એ ભગવાને આપણને સમજાવ્યું હતું. તો એ ભગવાને આપણને ફરીથી કહે છે. સૌથી પહેલું કારણ કે ભાઈ આપણે જે ઈચ્છા કેળવી અને ઈચ્છામાં આપણને જે નિષ્ફળતા અને જે આપણને ક્રોધ આવ્યો હોય. શું કહે છે અમરીશા પ્રભુજી, આપનો એન્ડેસ છે. પ્રભુજી, નરકના દ્વાર છે ને 3, એમાં ક્રોધ છે ને. બરાબર. કામ, ક્રોધ અને લોભ 16મા અધ્યાયમાં પણ ભગવાન આપણને બતાવે છે. ધન્યવાદ અમરીશા પ્રભુજી. તો હવે પછી ભગવાન આપણને બતાવે છે કે ભાઈ આ જે ક્રોધ અથવા તો આ જે કામ છે જે છે કેટલા માત્રામાંથી આપણે આવૃત થયેલા છે, અથવા તો આપણે કેટલા માત્રાથી આપણે મોહિત થયેલા છે. એ ભગવાન આપણને 3 અલગ અલગ દાખલા આપીને સમજાવે છે. તો કે જેવી રીતે અગ્નિ ધુમાડાથી, દર્પણ ધૂળથી અને પૂર્ણ ગર્ભાશયથી આવૃત રહે છે, તેવી રીતે જીવાત્મા આ કામ વડે વિભિન્ન માત્રામાં, એટલે કે ભાઈ અલગ અલગ એના પ્રોપોર્શનમાં આવૃત રહેલા છે. તો આ જે ભગવાન 3 એક્ઝામ્પલ આપે છે ને, એ 3 અવસ્થા છે આત્માની, અથવા તો 3 સ્થિતિ છે. આપણે સૌથી પહેલા આપણે આજે ગર્ભાશય જે છે આ કોની અવસ્થા છે, તો કે વૃક્ષની અવસ્થા છે. વૃક્ષ શું છે, એક જ જગ્યા ઊભું કેવી રીતે પોતે ગ્રોથને પામતું હોય તમારે, એવી જ રીતે જેમ ગર્ભાશયમાં પણ રહીને બાળક કેવું સંકુચિતમાં પોતે ગ્રોથ થતું હોય તમારે, કે ભાઈ એને બીજે ક્યાં આમ આવવા જવાની કોઈ પરિસ્થિતિ એના માટે હોય જ નહીં તમારે. તો આ જે વૃક્ષની જે અવસ્થા જે છે, એ આવી અવસ્થા ગર્ભાશયની સાથે ભગવાન કહે છે કે એ એટલા માત્રામાં આવૃત થયેલું હોય છે કે એને બીજું કોઈ જગ્યાએ ક્યાંય જવાની કે કોઈ એના માટે પરિસ્થિતિ અથવા તેવું કોઈ સર્જન થતું જ નથી. એટલે કે બહુ ગુહ્ય અવસ્થા આપણે હોય છે. અને આ જે બીજું લેવલ જે છે પ્રાણીની માત્રા છે. એટલે કે જે પ્રાણી જીવન છે તમારે, એને પણ શું છે, જેમ અરીસો હોય આમાં ધૂળ લાગેલી હોય તો અરીસો કઈ કામમાં ન આવે, તો પણ એને પણ જે પ્રાણી જીવન મળેલું છે, એ પ્રાણી જીવનમાં શું છે, એને આધ્યાત્મિક માર્ગ મેળવવાનો, જ્ઞાન મેળવવાનો કોઈ રસ્તો જ નથી તમારે, કોઈ ઉપાય જ નથી એની પાસે. આ કળિયુગમાં એવા નથી હોતા કે ભાઈ ગજેન્દ્ર જેવા હાથી હોય, અથવા તો આપણે હિરણ હોય, અથવા તો એવા કોઈ મૃગરાજાના આપણે ઢેઢગરોડી જેવા હોય જેને પોતાનો પાછલો જન્મ યાદ હોય તમારે. આમાં બધા આપણે કળિયુગમાં કહી શકીએ કે બધા પ્રાણીઓ આપણે ખોટા એવા કૃત્ય કરેલા હોય છે, એટલા જ માટે એવું શરીર એને પ્રાપ્ત થયેલું હોય છે. અને એ યોનિમાંથી એને પસાર થવું જ પડે છે, ભોગવવું જ પડે છે તમારે. એની પાસે કોઈ આધ્યાત્મિક માર્ગ મેળવવાનો કોઈ રસ્તો હોતો જ નથી તમારે. તો આ પ્રાણીનું જીવન છે. અને આજે અગ્નિની સાથે જે ભગવાન દાખલો આપે છે, એ આપણા મનુષ્યનું જીવન છે. જેમ અગ્નિ આ ધુમાડાથી આવૃત હોય અને ધુમાડો દૂર થાય તો કેવી અગ્નિ પ્રજ્વલિત થાય, તો એવી જ રીતે અહીંયા ધુમાડો શું છે, આપણે ભૌતિક દુનિયાના મોહ માયાને આકર્ષણ છે. અને જેમ જેમ ભૌતિક દુનિયાના મોહ માયા આકર્ષણ દૂર થશે, એવી રીતે આપણી અંદર જ્ઞાનની જે છે, આધ્યાત્મિક જ્ઞાનની અગ્નિ પ્રજ્વલિત થશે. તો એ આપણને મનુષ્ય જીવનમાં મોકો મળેલો છે. આપણે પણ બધા ભૂલ કરેલા છે. આપણા બધામાં જે જરૂરી નથી કે બધાને નાનપણથી આ આધ્યાત્મિક જ્ઞાન પ્રાપ્ત થયેલું હશે. ઓકે, કઈ ચેટ બોક્સમાં કે છે એટેન્ડન્સ લિંક માટે કોઈ, બધાને આપણને આધ્યાત્મિક જ્ઞાન પ્રાપ્ત થયેલું છે એવું નથી, પણ ભગવાને જ્યારે આપણા ઉપર કૃપા કરી ત્યારે આપણે બધામાં જોડાઈ ગયા તમારે, અને આપણે બધાનો લાભ લઈ રહ્યા છે. અને હવે આપણી અંદર પણ એ જ્ઞાનની અગ્નિ વધારે ને વધારે પ્રજ્વલિત થઈ રહી છે. અને આજે ભૌતિક દુનિયાના જે મોહ માયા અને આકર્ષણો રૂપી જે ધુમાડો છે, અને જેનાથી આપણે આવૃત થયેલા હતા, એ બધું આસ્તે આસ્તે આપણી સામેથી અત્યારે દૂર થઈ રહ્યું છે તમારે. તો આ જે આપણું મનુષ્ય જીવન છે. તો આ રીતે ભગવાન 3 દાખલા આપીને 3 માત્રા સમજાવે છે, તો આ 3 અવસ્થા સમજાવે છે જીવાત્માની, એ કેટલી હદ સુધી પોતે આવૃત થયેલું હોય છે. હવે પછી ભગવાન આપણને બતાવે છે કે ભાઈ એ રીતે જ્ઞાની જીવાત્માની શુદ્ધ ચેતના કામરૂપી સનાતન શત્રુ દ્વારા ઢંકાઈ જાય છે. આપણે પણ બધા આવી રીતે ઈચ્છાઓ દ્વારા અને કંઈક ને કંઈક ને કંઈક મોહ દ્વારા આપણે એનાથી આવૃત થયેલા છે. અને આપણી જે શુદ્ધ ચેતના જે છે, એનાથી ઢંકાયેલી છે, આવૃત થયેલી છે, કવર થયેલી છે. અને કામ કદાપી સંતુષ્ટ થતું નથી, તથા અગ્નિની જેમ બળતો રહે છે. જો આપણે આ ઈચ્છાઓને પૂર્તિ કરવામાં લાગતા રહેશું, તો એ જાતનું છે ને, જેમ ભગવાન કહે છે ને કે અગ્નિની જેમ બળતો જ રહેવાનું છે. એટલે કે અગ્નિમાં આપણે જો ઘી હોમીએ તમારે, તો એ અગ્નિ ઓર વધારે પ્રજ્વલિત થાય. તો એવી જ રીતે આપણી અંદર જે ઈચ્છાની જે અગ્નિ જાગેલી છે, એને જો આપણે પૂર્તિ કરવામાં લાગી જશું, તો એ અગ્નિ ઓર વધારે ને વધારે જાગૃત રહેશે તમારે. એને અગ્નિને ક્યારે આપણે સમાવી જ નહીં શકીએ તમારે. તો બેટર છે કે એ અગ્નિને, ઈચ્છાની અગ્નિને જો આપણે સમાવી હોય તમારે,
તો ઈચ્છા ઉપર આપણે કાબુ મેળવવાનો, એટલે કે એમાં ઘી હોમવાનું કામ નહીં કરવાનું આપણે તમારે, નહીં તો અધરવાઇઝ આપણે એને ક્યારેય શાંત કરી શકવાના જ નથી આપણે. હવે આ જે છે આ બધાના સ્થાનો ક્યાં છે એ પણ ભગવાન બતાવે છે. આપણે કામ એટલે કે જે ઈચ્છાઓ જાગે છે એ કઈ કઈ જગ્યાએથી આપણે ઈચ્છાઓ જાગે છે. તો ભગવાન 40મા શ્લોકમાં કહે છે કે ઇન્દ્રિયો, મન તથા બુદ્ધિ એ કામના નિવાસ સ્થાનો છે. ખાલી એક સ્થાન નથી, કેટલા બધા સ્થાન છે. જુઓ, 8 ઘર છે આપણે આ ઈચ્છાના તમારે, કારણ કે ઇન્દ્રિયોમાં આપણી જ્ઞાનેન્દ્રિયો 5 જ્ઞાનેન્દ્રિયો આવી ગઈ. 5 જ્ઞાનેન્દ્રિયોના બધા વિષયો હોય છે અને વિષયો પ્રમાણેની બધી ઈચ્છાઓ હોય છે. આ બધા આપણે જ્ઞાનેન્દ્રિયો આપણે કહી શકીએ બી આપણા કામ અથવા ઈચ્છાના રહેઠાણ સ્થાનો છે, ઘર છે એના તમારે. બીજું મન, અને પછી આપણે બુદ્ધિ. બધી જગ્યાએ આપણી ઈચ્છાઓ કંઈક ને કંઈક રહેલી હોય છે. એ આ કામના નિવાસ સ્થાનો છે. એક ઘર હોય તો ચાલો બરાબર છે, આટલા બધા ઘર છે આપણી ઈચ્છાઓના તમારે, અને તેમના દ્વારા કામ જીવાત્માના વાસ્તવિક જ્ઞાનને ઢાંકી દે છે. વાસ્તવિક જ્ઞાન એટલે કે શું? આધ્યાત્મિક જ્ઞાન, ભગવાન વિશેનું જ્ઞાન, અને એને આપણે આવૃત કરી દે છે તમારે, અને તેને મોહિત કરે છે. તો જ્યાં સુધી આ બધા ઈચ્છાઓ પર આપણે કાબુ નહીં મેળવીએ ત્યાં સુધી આપણે આધ્યાત્મિક માર્ગમાં આગળ નહીં વધી શકીએ. હવે આના ઉપર કાબુ મેળવવાનો એ પણ ભગવાન આપણને રસ્તો બતાવે છે. ભગવાન આપણને કેટલું સરસ અહીંયા આપણને જ્ઞાન આપે છે અર્જુનના પ્રશ્નના રૂપમાં, કે શું કામ આપણે પાપ કર્મમાં પ્રવૃત્ત થઈએ છીએ? તો કે ભાઈ આપણી ઈચ્છા માટે, કામ માટે. કામનો સંદર્ભ આપણી ઈચ્છાઓ બી થઈ ગઈ અને વાસના બી થઈ ગઈ, બંને થઈ ગયું. પછી કેટલી માત્રામાં આપણી ઈચ્છાઓથી આપણે આવૃત થયેલા છે એના સંદર્ભમાં પણ ભગવાન આપણને દાખલા આપે છે. પછી ભગવાન આપણને કહે છે કે ભાઈ એના રહેઠાણ સ્થાનો ક્યાં છે એ પણ બતાવે છે. અને હવે ભગવાન આપણને એ પણ બતાવશે કે ભાઈ આને કંટ્રોલ કેવી રીતે કરવું, અથવા તો કાબુમાં કેવી રીતે લેવું. તો એ ભગવાન આપણને 41મા શ્લોકમાં કહે છે કે માટે હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ અર્જુન, શરૂઆતમાં જ ઇન્દ્રિયનું નિયમન કરીને પાપના મહાન પ્રતિક કામનું દમન કર. એટલે કે શરૂઆતમાં જ, એટલે કે ભાઈ જ્યાંથી ઉગે ત્યાંથી જ આપણે, જેવી મનમાં ઈચ્છા ઉગે ત્યારે ને ત્યારે જો ઈચ્છાને આપણે રોકી લઈએ અથવા આપણે અંદર સમાવી લઈએ અને એનું ચિંતન ન કરીએ તો સૌથી સારું તમારે. ઈચ્છાઓને રોકી નથી શકવાના આપણે. મનનું કામ પણ છે ઈચ્છાઓ જાગૃત કરે, બરોબર કરે, એનું કામ કરે. આપણે આપણું કામ કરવાનું છે. આપણું કામ શું છે? કે ભાઈ ઈચ્છાને સંયમમાં રાખવાની, કાબુમાં રાખવાની, એને ઠંડી પાડવાની તમારે, બસ. આને કહે છે કે દમન કર અને જ્ઞાન તથા આત્મ સાક્ષાત્કારના વિનાશ કરતાનું વધ કર. કારણ કે આ જ ઈચ્છા જે છે આપણા આત્મ સાક્ષાત્કારના માર્ગમાં આપણને સૌથી મોટો અવરોધક છે, સૌથી મોટો આપણને બાધાજનક છે. આપણે તો એ જો ઈચ્છાને આપણે કાબુમાં રાખી લેશું તો આપણને ફાયદો જ ફાયદો છે. આપણે કે ને આપણે ગંગા નાયા તમારે, ઈચ્છાને જો કાબુમાં રાખી લીધી તો બસ. બીજું કઈ આપણે આગળ કે ને કે બાકી બધું ઓટોમેટિક થઈ જશે. પછી આપણે ભગવાન આપણને 42મા શ્લોકમાં કહે છે કે આ બધા કેવી રીતે ફોલો કરવાનો, આપણે સ્ટેપ્સ કેવી રીતે આપણે ફોલો કરવાના ઈચ્છાને કાબુમાં રાખવા માટે. તો ભગવાન કહે છે કર્મેન્દ્રિયો, જળ પદાર્થ. જળ પદાર્થ એટલે કે શું? આ નિકુષ્ટ જે ભગવાનની પ્રકૃતિ જે છે, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, એમાંથી બધી આપણી ઈચ્છાઓ જાગે છે. કંઈક ને કંઈક ચીજ આપણે જોઈ લીધી, માની લ્યો, તો એ આપણને લેવાની પ્રાપ્ત થાય. કોઈ જગ્યા આપણને ગમી ગઈ, કોઈ વ્યક્તિ આપણને ગમી ગયું, આ બધું જ નિકુષ્ટ પદાર્થમાંથી આપણને પ્રાપ્ત કરવાની ઈચ્છા થાય છે. એટલા માટે કહે છે કે ભાઈ આ જે જળ પદાર્થ છે એના કરતા કર્મેન્દ્રિયો જે છે આપણી ચડિયાતી છે, અને મન જે છે ઇન્દ્રિયો કરતા પણ ઉચ્ચતર છે, અને બુદ્ધિ મનથી પણ વધારે ઉચ્ચતર છે, અને તે આત્મા બુદ્ધિથી પણ વધુ શ્રેષ્ઠ છે. એટલે કે ભગવાને આપણને લેવલ બતાવી દીધા. હવે કેવી રીતે આપણે કંટ્રોલ કરવું છે એ હવે આપણા ઉપર છે તમારે, અથવા તો આપણે એના માટે ચોઈસ છે કે ભાઈ માની લો આપણે ઉપરથી નીચે જવું છે કે ભાઈ નીચેથી આપણે ઉપર જવું છે તમારે. કારણ કે આમાં શું છે, ઈચ્છાઓને કાબુ કરવા માટે છે ને બધાની સમજણ શક્તિ પણ અલગ અલગ હોય તમારે. જરૂરી નથી કે બધા માટે એક જ સ્ટેપ્સ અથવા તો એક જ ફોર્મ્યુલા અથવા એક જ મેથડ એપ્લાય થાય તમારે. બધા લોકો ઉપર ત્રિગુણી માયાનો અલગ અલગ પ્રભાવ હોય, અલગ અલગ માત્રા હોય તમારે. તો એ જ પ્રમાણે ઈચ્છાઓને કાબુ કરવા માટે પણ એ બધી અલગ અલગ ચીજો એપ્લાય થઈ શકે. પોતપોતાને પોતે ડિસાઈડ કરવાનું છે કે ભાઈ હું કેવી રીતે ઈચ્છાને કાબુમાં રાખી શકું તમારે. આજે જેમ કે દાખલા રૂપે લઈએ આપણે કે ભાઈ માની લો મીઠાઈ નથી ખાવાની, કોઈ ડાયાબિટીસ થઈ ગયું છે તમારે, તો એ લોકો શું કરે કે ભાઈ સૌથી પહેલા પોતે પોતાના મન ઉપર વિચારે કે ભાઈ મને ડોક્ટરે ના પાડી છે, હું જો ખાઈશ તો મારા શરીરને નુકસાન થશે, શરીરને નુકસાન થશે તો સારી રીતે માળા નહીં કરી શકું, ભગવાનની ભક્તિમાં નહીં પ્રવૃત્ત થઈ શકું. એટલે કે બુદ્ધિ અને મનને પહેલા કનેક્ટ કરે છે તમારે, અને એવી રીતે પોતે સમજણ શક્તિ મેળવીને પોતે વિચારે છે કે ના હવે તો મારે મીઠાઈ ખાવી જ નથી તમારે. ત્યારે બીજા માણસનો એપ્રોચ શું હોય, અલગ હોય કે ભાઈ જ્યારે જ્યારે મારી સામે મીઠાઈ આવશે ને હું ત્યાંથી બીજે વયો જઈશ. એટલે કે પોતે કર્મેન્દ્રિયોથી જ દૂર થવા માંગે છે પહેલા,
કે હું મીઠાઈને જોઉં અથવા તો મીઠાઈની સામે આવું, કોઈ મને આગ્રહ કરે તો મને એમાં આકર્ષણ થાય ને, તો હું એવી રીતે કરીશ કે ના ભાઈ, જ્યારે જ્યારે મારે મીઠાઈને એવું કંઈ હશે, બને ત્યાં સુધી એવોઇડ કરીશ, એની સામે નજર નહીં આપું, એવી પરિસ્થિતિમાં નહીં જાઉં, એવી જગ્યાએ નહીં જાઉં કે જેથી કરીને મારે એનું આકર્ષણ જ મને ઓછું થાય તમારે. તો આવી રીતે પોતે એને કાબુ મેળવવા માટે પ્રભુત્વ મેળવે છે. પછી એમાં જ્યારે પોતે સક્સેસ થઈ જાય ત્યારે પછી ઓર ઉચ્ચતર લેવલમાં જાય છે. એટલે કે શું છે, આ બધાની અલગ અલગ મેથડ અને અલગ અલગ પોતાનો એપ્રોચ હોય છે, કેવી રીતે ઈચ્છાઓ પર કાબુ મેળવવો. એ આપણે પોતે આ ડિસાઇડ કરવાનું હોય છે કે ભાઈ કઈ મારા માટે સહજ મેથડ છે. તો આના સંદર્ભમાં આપણે જોઈએ કે ભાઈ ભગવાન જેમ આપણને કહે છે ને કે આજે આપણે જે જીવન જીવીએ છીએ ને આવા અલગ અલગ સ્તર હોય છે આપણે, કે ભાઈ જેમ કે પેલા આપણે અન્નમય, પછી પ્રાણમય, જ્ઞાનમય, વિજ્ઞાનમય, આનંદમય, આ થોડું ઘણું આપણે લેવલ 1 માં પણ ડિસ્કસ કરેલું હોય છે કે જો આપણે ખાલી આપણા ઇન્દ્રિય તૃપ્તિ અને શરીર સુખ માટે જો જીવન જીવતા હોઈએ તો આપણે શારીરિક સ્તર ઉપર અથવા તો એને અન્નમય જીવન કહેવાય છે, કે ખાઓ પીઓ અને મોજ કરો, બસ 2 ટાઈમનું ખાવાનું મળી ગયું ને બસ, એનાથી વધારે શું જોવે છે. તો ભાઈ પ્રાણી પણ આવું જીવન જીવે છે. આપણા અને પ્રાણીના જીવનમાં કોઈ ફરક નથી તમારે. પછી આપણે આવે છે કે ભાઈ કામુક અથવા વિષયાર્થ સ્તર અથવા તો પ્રાણમય. ના ભાઈ, ખાવા પીવાનું તો બરાબર છે, થોડા સારા રહેવા કરવા માટે કપડાં મળી જાય, થોડું ઘણું સારી લાઈફસ્ટાઈલ મળી જાય આપણને, થોડું ઘણું સારી રીતે સગવડો બધી મળી જાય, તો ભાઈ આપણે આપણું ઘર બનાવીએ છીએ, બધું કરીએ છીએ, તો આ પણ પ્રાણી પણ જ કરે છે. એ પણ એનો માળો બનાવે છે, એ પણ એનું દર બનાવે છે, એ પણ એની ઓલી ગોખલ બનાવે છે, બધું બનાવે છે તમારે. તો પણ આપણાને પ્રાણી જીવનમાં ફરક શું થયો તમારે? એટલે કે ખાવું, પીવું, રક્ષણ પામવું અને મૈથુન કરવું, અને આ જ બધું જો આપણે સમજીએ તો પછી આપણામાં હજી સુધી ફરક નથી. પણ અહીંયાથી આપણે કહી શકીએ કે માનસિક સ્તરથી આપણું થોડુંક આપણામાં અને પ્રાણી જીવનમાં ફરક આવે છે તમારે, કે ભાઈ થોડુંક આપણે જ્ઞાન કેળવીએ. હવે જ્ઞાન કયું? તો કે જો ભૌતિક દુનિયાનું જ્ઞાન કેળવી લીધેલું હોય અને આપણે એવી આસક્તિ સાથે આપણે કર્મફળ પ્રાપ્તિ કરવા માટે જો એમાં પ્રવૃત્ત થઈએ તો પણ આપણે કહી શકીએ કે ભાઈ આપણા અને પ્રાણી જીવનમાં એટલો ફરક ન રહ્યો. થોડોક ફરક કેવી રીતે રહ્યો કે ભાઈ આપણે થોડી ડિગ્રીઓ પ્રાપ્ત કરી, પણ એ ડિગ્રીઓ પ્રાપ્ત કરીને પણ આપણે એનો ઉપયોગ ક્યાં કર્યો? તો કે ભાઈ પ્રાણી જીવન જેવું જીવન માટે ને. એના કરતા તો પ્રાણી તો શું, એને તો ન ભણવું પડે છે કે ના ડિગ્રી મેળવવી પડે છે, અને આરામથી કેવો મોજશોખ કરે છે, બધું કરે છે તમારે. પછી આવું જ્ઞાન મેળવીને પણ જો આપણે એના જ માટે ઉપયોગ કરીએ તો પછી કોઈ ફાયદો નથી થતો. પણ હવે આપણે કહીએ કે બૌદ્ધિક સ્તર અથવા તો વિજ્ઞાનની, એટલે કે અહીંયા હવે આપણને કહે ને કે અથવા તો બ્રહ્મ જિજ્ઞાસા, હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, કેવી રીતે જોડાયેલો છું, એની સાથે સંબંધ શું છે, મારે શું કરવાનું છે, કેવી રીતે કરવાનું છે, આવા બધા પ્રશ્નો જ્યારે આપણે એમાં ઉદ્ભવે ત્યારે આપણે સાચી રીતે આપણે પ્રાણી જીવન અને આપણા જીવનમાં ફરક છે અથવા તો તફાવત છે, અથવા તો મનુષ્ય જીવનને આપણે સાર્થક કરીએ છીએ. અને હવે બધું આ જાણ્યા પછી આપણે માની લ્યો એવી રીતે ભગવાનની સાથે જોડાવા માટે અથવા તો આધ્યાત્મિક સ્તરમાં આપણે જિંદગી જીવીએ અને સત્યચિત્ત આનંદ સાથે જોડાવા માટે પ્રયત્ન કરીએ, ત્યારે આપણે સંપૂર્ણ રીતે આપણે આપણા મનુષ્ય જીવનનો સાર્થક ઉપયોગ કરેલો છે. નહીં તો જેમ ભગવાન આપણને 16મા શ્લોકમાં બતાવ્યું ને, નિરર્થક જીવન જીવી રહ્યો છે, કોઈ મતલબ નથી આપણે. આ રીતે અલગ અલગ સ્તર પણ અહીંયા ભગવાન આપણને બતાવે છે. હવે પછી છેલ્લા શ્લોકમાં આપણે જોઈએ કે એ રીતે હે મહાબાહુ અર્જુન, મનુષ્ય પોતાના ભૌતિક ઇન્દ્રિયો, મન તથા બુદ્ધિથી પર જાણીને, એટલે કે જુઓ આપણે શરીર નથી પણ આપણે આત્મા છે. આપણી આત્મા જે છે ને આ ભૌતિક ઇન્દ્રિયોથી ઘણી ઉચ્ચતર છે તમારે. જેમ ભગવાને અલગ અલગ લેવલ બતાવ્યા ને, પેલા નિકૃષ્ટ પ્રકૃતિ, એનાથી વધારે પાવરફુલ કર્મેન્દ્રિયો, કર્મેન્દ્રિયોથી ઉપર આપણે જ્ઞાનેન્દ્રિયો, જ્ઞાનેન્દ્રિયોથી ઉપર મન, મન ઉપર બુદ્ધિ અને બુદ્ધિ ઉપર આત્મા. તો આપણે આત્મા છીએ, આપણે સર્વોપરી છીએ, આપણે આ બધાથી પરે છીએ. ભૌતિક ઇન્દ્રિયોથી આપણે પરે છીએ, મનથી પરે છીએ, બુદ્ધિથી પરે છીએ. એટલા માટે ભગવાન કહે છે આપણે પણ આવી રીતે પોતાની ઓળખ કેળવવાની છે. આપણે સમજી તો ગયા પણ શરીર નથી ને આત્મા છીએ, પણ હવે એનો ઉપયોગ કેટલો આપણે કરીએ છીએ, એ ઉપયોગ કરવાના સંદર્ભમાં અહીંયા ભગવાન આપણને બતાવે છે કે આવી સમજણ, આવું જ્ઞાન મેળવીને આપણે એવી સ્થિતિ ઉપર પહોંચવાની કોશિશ કરવાની છે, એટલે કે બુદ્ધિથી પર જાણીને, અને મનને વિવેકયુક્ત આધ્યાત્મિક બુદ્ધિ. મનને વિવેકયુક્ત આધ્યાત્મિક બુદ્ધિ એટલે કે શું? મનમાં જે બધી ઈચ્છાઓ અને બધું જે જાગૃત થાય છે એને સમજણથી, જ્ઞાનપૂર્વક, વિવેકપૂર્વક, સંયમ દ્વારા, શાંતિ દ્વારા આપણે એવી સમજણ કેળવવાની છે, એવા પ્રયાસો કરવાના છે કે ભાઈ એ ઈચ્છાઓને આપણે કાબુમાં રાખીએ તમારે. તો એ થઈ ગયું આપણી વિવેકયુક્ત આધ્યાત્મિક બુદ્ધિ. આપણે એટલે કે કૃષ્ણ ભાવનામૃતથી સ્થિર કરીને આધ્યાત્મિક શક્તિ વડે. આધ્યાત્મિક શક્તિ શું?
જ્યારે આવી રીતે આપણે પ્રભુત્વ મેળવી લઈશું આપણા મન, બુદ્ધિ અને અહંકાર ઉપર, અને એવી સમજણ કેળવી લઈશું, ઇન્દ્રિયો અને ઇન્દ્રિયોના વિષયો પર આપણે કાબુ મેળવવામાં અથવા સંયમ મેળવવામાં આપણે કે ને કે પૂરેપૂરા આપણે આગળ વધવા માટે એકદમ નિષ્ઠાપૂર્વક આપણે પ્રયત્ન કરશું, ત્યારે આપણામાં છે ને એક જાતની શક્તિ આવશે. અને એ શક્તિ છે ને દિવ્ય શક્તિ અથવા આધ્યાત્મિક શક્તિ હશે. ભગવાન આપણને અંદરથી પ્રેરણા આપશે, ભગવાન આપણને અંદરથી જ્ઞાન આપશે, ભગવાન આપણને અંદરથી દોરવણી આપશે, ભગવાન આપણને અંદરથી માર્ગદર્શન આપશે આપણને. અને એ આધ્યાત્મિક શક્તિ જ્યારે આપણને પ્રાપ્ત થઈ ગઈ હશે ત્યારે આ સદા અતૃપ્ત અને અસંતોષી કામરૂપી શત્રુને જીતી લેવો જોઈએ. ત્યારે ઇન્સ્ટન્ટ આપણે ફટાક દઈને આપણે આ કહી શકીએ કે જે આપણે બધી ઈચ્છાઓ પર જે આપણે કાબુ મેળવવાનો છે ને, સંપૂર્ણ રીતે આપણને સફળતા મળી જશે. અને આવી જો અવસ્થામાં આપણે પ્રાપ્ત થઈ જશું ને, અથવા તો સફળ થઈ ગયા, તો સમજી લેવાનું કે આત્મ સાક્ષાત્કાર આના પછીનું નેક્સ્ટ ઇમિડિયેટ સ્ટેપ છે. તમારે તરત ને તરત તમને આત્મ સાક્ષાત્કાર પછી થવાનો જ છે આપણે. તો આ રીતે ભગવાન આપણને અહીંયા બતાવે છે. હવે આના અધ્યાયના સારાંશ રૂપે આપણે જોઈએ તો અર્જુનનો જેમ કે પેલા પ્રશ્ન આવે છે કે ભાઈ ત્યાગ અને નિષ્કામ કર્મ વચ્ચે શું ફરક છે, અથવા તો બુદ્ધિને જો શ્રેષ્ઠ જાણતા હોય તો શું કામ મારે કર્મમાં પ્રવૃત્ત થવું જોઈએ. તો ભગવાન જવાબ આપતા કહે છે કે હવે આજીવન કર્મ કરવાનું છે, નિષ્કામ ભાવે કર્મ કરવાનું છે, નિયત કર્તવ્ય કર્મ કરવાનું છે, અને વિષ્ણુ પ્રીત્યર્થે યજ્ઞ તરીકે આપણે કર્મ કરવાનું છે, જે આપણે ગઈકાલે કવર કરેલું હતું. અને આજે આપણે કવર કર્યું કર્મના સંદર્ભમાં કે ભાઈ આપણે પોતાની જાતને કરતા નથી માનવાનો, અને દરેક કર્મ પણ આપણે પૂરેપૂરી આપણે 100% આપણું ડિવોશન આપીને, એટલે કોઈમાં આળસ નથી દાખવવાની, કોઈ બેદરકારી અથવા તો નેગ્લિજન્સી નથી દાખવવાની. અને ડેફિનેટલી આપણા ગુણધર્મ પ્રમાણે જ આપણે કર્મોમાં પ્રવૃત્ત થવાનું છે, કોઈના કર્મોને આપણે કોપી નથી કરવાની. અને પછી જ્યારે અર્જુનનો પ્રશ્ન આવે છે કે ભાઈ મનુષ્ય ઈચ્છતો ન હોવા છતાં પણ શું કામ પાપ કર્મમાં પ્રવૃત્ત થાય છે, જે આપણે આજે અત્યારે ડિટેલમાં કવર કર્યું, તેના સંદર્ભમાં ભગવાન આપે છે કે ભાઈ આનું કારણ જે છે ઈચ્છા છે અથવા તો કામ છે. અને કામને કેટલી માત્રામાં, ક્યાં એના રહેઠાણ સ્થાનો છે, કેવી રીતે કાબુ મેળવવો, અને એ કાબુ જ્યારે મેળવવા માટે સફળ થઈ જાય છે તો આપણને શું પરિણામ મળે છે, એ બધું પણ ભગવાને આપણને ડિટેલમાં સમજાવ્યું. તો આ રીતે આપણો અહીંયા ત્રીજો અધ્યાય કમ્પ્લીટ થાય છે, કર્મયોગ કમ્પ્લીટ થાય છે. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શીલા પ્રભુપાદ કી જય. શ્રી દાદા ગોવિંદ પ્રણામ. હરે કૃષ્ણ સર્વેને. જો કોઈને કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે હરે કૃષ્ણ કૃષ્ણ. માતાજી, દંડવત પ્રણામ. પ્રભુજી દંડવત પ્રણામ પ્રભુજી. દંડવત પ્રણામ દેવ્યાની માતાજી. હરે ઓકે, કૃષ્ણ. જય હિરલ માતાજી, આપનો એન્ડ છે. હરે કૃષ્ણ બોલો.